મારો જન્મ ઓરપામાં થયેલો 45 વર્ષથી ખેતી કરતા હતા બેન, મજૂરી ને ખેતી. થોડા મોટા થઈ પછી મજૂરી દે જતે અમે સુરત ને કોઈ ગામમાં બોલાવતા. તેવામાં તો મજૂરી તો ₹2 આપતા હતા બેન. ચોમાસાનો ટાઈમમાં જો કે નીંદવા જવાનું, પણ ઉનાળામાં તો બહાર જતું રહેવાનું. સુરત હે, કંઈ અંકલેશ્વર હે એવું. ને મેં નાની હતી ને મારો બાપ ઓફ થઈ ગયેલો એટલે મેં નાનેથી જ મજૂરી કરેલી. થોડી મોટી થઈ 14-15 વર્ષ 17 વર્ષ પછી મારું લગ્ન થઈ જ ગયું. મેં નિહાળે હું નથી જઈ, કેમ કે મજૂરી જ કરીને જીવવાનું. એટલે નાની બેન હતી તેમને બધોને પાલન પોષણ કરવાનું, એટલે અમે બહુ મજૂરી કરેલી. કોઈનું પાણી ભરવા જવાનું, વળી કોઈનું કંઈ ઢોળ સારવાના હોય ત્યાં ઢોળ સાર લઈ આવવાનું. જીવા મજૂરી તેવામાં બેન એકદમ ઓછી. માકડા આબુ અમારું બહુ દૂર છે, ઓડપાથી લગભગ 6-7 કિલોમીટર થાય. ત્યાં અમે સવારમાં વહેલું ઉઠીને ટિફિન બનાવી દેવાનું ને જવાનું નીંદવા. જો ગામમાં મજૂરી જાય ત્યાં તે આપણને અમે રૂપિયાથી જેલી ₹1 આપતા હતા ને બહાર જાય એટલે ₹1.5. આઠાના હારડે 5 કિલોમીટર ને ચાલીને મજૂરી કરવા જેલા. મેં સુરત હો બેન બોરેલી. સુરતમાં તો 6-7 વર્ષ સુરતમાં કામ કરેલું. અંકલેશ્વરમાં હો જેલી, ભાવનગર ગામ હે ને એ ભાવનગરમાં હો મેં બહુ મજૂરી કરેલી. ત્યાં ડેમ બનાતી તો ત્યાં હો ₹5 રોજ આપते था મને. બુડેલ કરીને ગામ હે, ત્યાં ડેમ જ બનાતે તો બેન. ગામમાંથી બધા કોઈ કોન્ટ્રાક્ટર જેવું આવે એટલે તે કહે કે અમુક જગ્યાએ મંજૂરી જવાનું છે, તમારે આવવું હોય તો આટલો રોજ આપું એમ. એટલે બધા ગામના છોકરાઓ છોકરીઓ એવું બધું ભેગા થાય, થતેતા ને જતેતા. એટલે ત્યાં આપણે જવાનું. એટલે આવી કોટેરો જેવી બાંધેલી હોય ત્યાં રહેવાનું. મોટી મોટી તગાડીઓ લઈને ખાડો જેવા ત્યાં ચરવાનું ઉતરવાનું. પછી જેટલી તગાડી આપણે લાખે એટલા જ પૈસા વધારે પડે ને આપણે વધારે તગાડી ના કરે એટલે ₹2-3 પડે. ત્યાં પાણી દે નહોતું બેન, પણ અમે જ ડેમ બાંધતા હતા. ત્યાં અમાર સૂકો જ વિસ્તાર. તે તો સુરતમાં મેં ₹5.5 રોજે જેલી. તે ગુણો ઉપર મોટા 10-15 માળની બિલ્ડિંગ, ત્યાં આપણે ગુંડલી સડવાનું. ગુંડલી સડે ત્યાં જ આપણને કામે લગાડે, ને તને ગુંડલી ના સડે એટલે ના લગાડે સીટ્યા. રેતી સડાવવાની, કંઈ સિમેન્ટ છે એવું બધું કરવાનું હોય તે કરું. લાકડા હો ઘેરથી લઈ જવાના. ખોટડીઓ ભરી દઈએ, આટલો ફાસડીઓ કરી દેવાની. ખાવા પીવાનું હીડું હું આપણે ઘેરથી લઈ જવાનું. પછી હલું સામે આ કોઠી વગર બંગલા હે ને એ બંગલા પણ અમે બનાવેલા. અહીંયા ઓડપાથી અમે કેવડિયા અમે ચાલતા આવતે જ. કેવડિયાથી એ કોલોનીથી ઓડપા અમારું લગભગ 6-7 કિલોમીટર. ઊંડવાથી આગળ છે અમારું ગામ. અહીંથી ચાલતા જવાનું ને પાછું 4 વાગ્યાનું જાગીને ટિફિન બનાવીને ચાલતા પાછું એ કેવડિયા આવવાનું. એ કોઠીની બાજુમાં બંગલા એ અમે બનાવેલા. તો અહીંયા મેં ઓછી ઉંમર મારી એટલે મને ગુણ સરાવે થાય. ગુણ સરાવે 5 ગુણ સરાવવાની એક છોકરીને. કોન્ટ્રાક્ટર પાછા રાખે ના, એક તો ના રાખે તો ખાવાનું નહીં. એટલે પછી ત્યાં અમે મારી બેને તો લાકડા હો જબ્બર વેચેલા. ડુંગર જવાનું લેવા. માણવેલી હામું ગામે માણવેલી ઝેર હે 5 મોલી આજે જાય લેવા. એટલે સાંજે બીજા દાળ આવેલી ને પછી ત્રીજા દાળ પછી પાછા સંકેરા બાર્ડર પડે એ બાજુ વેચવા જવાનું. રાતોરાત આખી રાત ચાલવાનું જ. મરસું મીઠું લઈ આવવાનું ને 6-7 કિલો લોટ લેતો આવવાનો હાંતો તણખલાથી. એટલે તે 2-3 દિવસ ખાવાનું, પછી પાછું જવાનું પાછું લેવા. મંજૂરી કરવું જ પડે. ને તેવા મેં હે ને બેન આ જમીન તો ખરી જ, પણ તેવા મેં જો પૈસા નહીં એટલે ખાતર એવું બધું નાખવાના પૈસા ના હોય એટલે પાકે પણ ઓછું.
એ પાકે તો 6-7 મહિના ખાય કે એટલું જ અનાજ પાકે, વધારે પાકે ને. હમણાં તો આ બધું બહુ ખાતર થઈ ગયું ને એવું, એટલે બધું બહુ 50-60 મણ 500 મણ મકઈ પાકે, એવું નહોતું પાકતું તે અમે. એટલે 6-7 મહિના ખાય એટલું પાકે, એટલું ખાતા ખાતા આપણે મંજૂરી કરી દેવાની, એવું અમને સંપલ દે ને મહિલા. મારું લગ્ન થયેલું, મારો 30 રૂપિયાનો માંડો માનેલો. મારી બહેનનું, મોટું બહેનનું લગ્ન કરેલું. તા લીમડાના ડોખોટી પૈને આવેલી, માંડવા હાંડવા કશું નહીં. મારા બાવા ખરા ને એમણે લગ્ન કરેલું. આ મારું મકઈનું ભૈકું ને ઘઉં લાવતે ત્યાં ભૈકું જ ભરી દેવાનું, આસું કરી દેવાનું, ઘઈતે ભરી દેવાનું. મેં તો લોકોને નાલી હતી ત્યાં જબ્બર બધું કામ કરવા જતી હતી, ગરીબ જેવા છોકરીઓ એમ કરીને. કોઈ ડાંગે ખાંડવાની હોય તે મેં મન ડાંગે આપણને કામ કરવા જાય એટલે મન ડાંગે કાઢી આલે એટલે ખાંડવાની બેન આ હમણે છોકરા પીલાવી લાવે, પીલાવા એવું રિટર્ન નતા જાણતા મશીને પીલાવાનું. હાથે જ ખાંડવાની ડાંગે, હું જબ્બર ડાંગે ખાંડેલી હાથે. મણસો કા આખો દિવસ ખાંડવાનો એટલે મણસો કાઢ નાખે. હા, એક ટાઈમ ખવડાવે ને 1 કિલો સોકાલ દે. ના કામ ઘેર કશું કામ ના હોય તા કોઈ કહે મને કપિલા અમારે રીંગણીઓ રેવા જમતા 2 દેગડે પાણી ખાડિયાથી લાવીને જબ્બર ભડોના આખા ફળિયામાં રીંગણા લગાડતી હતી. એટલે લાકડા ને વેસેલા ને મંજૂરી દે કરેલી ને બધું જ કરેલું. મારું લગ્ન હંડેનું મારી બા ના પાડતી હતી, વાગડે જમીન જતી રહેલી પ્રોજેક્ટ મેં નીકળતા અહીંયા લગ્ન એમ કરીને. મારું લગ્ન થયેલું તે મારા માંજીએ 12-13 મણ અડદા પાકેલા. મનના અડદોનો ભાવ 25 રૂપિયા. 12-13 મણ અડદા વેચેલા તા 500-600 રૂપિયા આવેલા. ત્યાં 600 રૂપિયા મારું લગ્ન કરેલું મારી બાએ. પછી નીપુરું થયું તા પછી તાને ખેતર મેલેલું. ખેતર મેલું તે કેટલા વર્ષ, આ હમણાં 3 વર્ષ થયા તે ખેતર છૂટું થયું. હા ઘેર કરી આ વર્ષે ખેતર મકઈ કરેલી હતી, સારી હતી ઉનાળિયાની. એટલે હવે જો કે સારું છે, પણ પહેલું તો બહુ તકલીફ પડેલી. મારું લગ્ન નક્કી કરેલું મારા પિયરથી કે થાના સારું બાએ હાડે પાડ્યું. પછી થાના પેલા બીજા કે આગળ જમીન જતી રહેલી, કઈ છોકરીનું લગ્ન કરે અહીંયા કઈ એવું લોકો પહેલાં ગયરાવાનું એવું કહેવાનું કે ખોળવાળી શાકભાજી હોડી ખાય એવું એટલું જ જોઈએ ને. છોકરી કઈ ટેમ થયે ને શાકભાજી હોડવા જાય, કોની કંઈ માંગવા જાય. જમીન જતી રહેલી એ સરકારની જમીન કહેવાય એટલે ના વાગડે નીકળતા એમ. પછી તાના કે હા વાગડે કપિલાને લગ્ન હારું હે, જમીન વળી મળે ને સગણા હે એમ. પછી તાના હાવ લગ્ન કર્યું જો કે તાનું તેવામાં જરા થોડું ઠંડો થોડો પેલી ગાડીઓ ચાલતી હતી લોખંડની, એટલે રોકડી ગાડીઓ આવે, પૈસા ગાડી ખાલી કરે ને પૈસા મળતે હતા 100-7 રૂપિયા એક ગાડી પાછળ. એટલે જીવતી તા ખરા જો કે. પણ મારું લગ્ન તેવું પણ અહીંયા હોવું પરિસ્થિતિ હતી નમળી બેન. મારું લગ્ન મને કરી લાવેલા ને તા એકદમ ઘરમાં કશું ના મળે. એ નોકરી તા પછી મારું લગ્ન પછી આ ફળોભાઈ કામે લાગેલા. તે અમે તો મને છૂટક જ જતી હતા. તે દે 5.5 રૂપિયા રોજ મળતે તો મને. તે અમે લાવીને ખાવાનું, મંજૂરી કરી લાવે ને ખાવાનું. હું લગ્ન પહેલી હો મંજૂરી કરેલી જબ્બર
ને અહીંયા હો એટલી બધી મંજૂરી ની કરી પણ કોયલાને પડું ભાઈ વેચતે તાતે હું જતી હતી ડુંગર કોલસા પાડવા લાકડા કાપીને ભેગા કરવા પડે ને પડું ભાઈ કાપે ને મેં હેઠે બના ભેગા કરીએ પાણી રેડી રહીને પાછું પાણી રેડી રહીને ઓલું પડે તા કોયલા પડે ને પણ પડું ભાઈ બે ખોતરા લઈને જાય વેચવા એવું તે કરેલું બેન આ હો કોયલા બધા જ કોયલા પાડવા જતા રહે એટલે બધા ગુણો લઈને જવાનું તે ચાલતા તિલકવાળા જવાનું રાતોરાત જવાનું રાતોરાત ઘેર આવતું રહેવાનું કોયલા વેચીને પછી થાનું લગ્ન થયું એટલે કે આંદોલન એવું મિટિંગો કરીને આપણે કંઈ કરવાનું છે આપણે કોઈને આવેદનપત્ર કે ગમે તે કંઈ કોઈને જણાવવાનું છે આપણને જમીન લડિયાતા જમીન મળે ત્યાંના મિટિંગો કર્યો પછી કે તમારી જમીન પ્રોજેક્ટમાં જેલી નામ તમને કશું ના મળે આવી જમીન તો સરકારની કહેવાય નિગમની કહેવાય તમને તો અહીંયા ડોજલા મારું હોય તો ડોજલા દે માર દે સરકાર તમને કશું ના હાલે અહીંયા લાઈટ દે નૂટી આ તો પછી આ આંદોલન થોડું ચાલ્યું તા પછી લાઈટ પછી ઘર વેરોનું તો ભરાતો પછી તહાનો આ મિટિંગો થયો આંદોલન ચાલ્યું તા પછી તહાના ઘર વેરો લેવાનું એ લોકોએ ચાલુ કરેલું પણ આ નિહાણ પછી આજના આંદોલન ચાલ્યું તા પછી આ નિહાણ બનાવી પ્રોજેક્ટ મેં પ્રોજેક્ટ ના તમારથી કોઈ કશું થતું હોય તો અમારી જમીન તમને તમે હુંકા લીધી ને અમને પાછી હાલ દેવો લગ્ન થયેલું ત્યાં પછી મને કહે કે આપણે મીટિંગ બીજા ગામના ભાઈઓ ભેગા થઈને આ સનો ભાણ હે પછી બીજા બધા ભાઈઓ હે યા બધા ભેગા થઈને કેવડિયાથી મુરજી કાકા ને છોકરાઓ બધા કાકા મંગન કાકા હે પછી અહીંયા ગોળાથી અંબાબેન પછી વાગડિયાથી અમે મારહારા હતા તે પછી કેવડિયાથી ખાસા બધા ભાઈઓ પહેલાંના વડીલો તે એમને બધી ખબર કે જમીનો અમારી જેલી એમ કોઠીમાંથી બલીબેન એટલે આ બધી પહેલાંના એમ એ બધા વાતો કરે કે અમારી જમીન આવી રીતે આપણે લીધેલી જવાહરલાલ નહેરુ આવેલો ને ઉદ્ઘાટન કરેલું ને લીધેલી જમીન આપણી જમીન હાથે જમીન આલવા કીધેલું તા કશું નહીં આવેલું આપણે એની વિશે કંઈ આગળ કાર્યવાહી કરવાની હે મિટિંગો કરીને કોઈને આપણે આવેદનપત્ર કાઢ લે કોઈ અધિકારી આવે તા મિટિંગ કરીને જઈએ આગળ આપણે આંદોલન કરીએ કોઈ બહારથી સમજતા કદાચ કોઈ ટેકો હાલતા હોય તો આપણે સાથ સહકાર લઈને લડીએ પછી પહેલાં તો જો કે ગામના જ ભેગા થતી હતા બીજી દે એક સંસ્થા હતી રંગપુર આશ્રમને પણ એ લોકો થોડો ટાઈમ સાથ સહકાર આવેલો ને પછી એ જ લોકો પાછા સરકાર બાજુ થઈ જ ગયા પછી એમને અમે તહાના બોલાવા સલાવાનું જ બંધ કરી દીધું કે આ લોકો આવું કરે ઉલટા આપણને જમીનો આપણી લઈ લીધી સરકાર વગર થઈ ગયા આપણે હારી રસ્તો બતાવે એમ તાથી એ લોકોએ જ એ અંદર ખાને એવું થઈ ગયા પછી તહાના બહારથી ખાસા બધા ઈશ્વરભાઈ વેલુભાઈ એવા બધા કાર્યકર્તા તરીકે ટેકો આપ્યો પછી થાના લડવાનું ચાલુ કર્યું જો કે પછી બેન આવ્યા મેઘાબેન પછી ખાસા બધા જબડા ખૂબ જોરશોર આંદોલન બહેનો બધી ભેગી વળી 100 ગામની બહેનો મિટિંગ કરી રેલીઓ કર્યો આવેદનપત્ર આલવા ગયા પછી એવી બેન અરુંધતી બેન હતી ખાસી અરુંધતી બેન 100 ગામ મળીને આંદોલન લોકોને ભેગા કર્યા સમજાવ્યું ગામડે ઘર જઈને ફરીને કોઠીમાં બલીબેનના ઘેર ખાસું રહ્યા પછી ભદ્રાબેન કરીને હતી તે બીજા શીલીબેન
નંદનીબેન, શિરપાટભાઈ, બહુ બધા MP મહારાષ્ટ્રના બધા સંપાલાલ, સોગાલાલ, ગોપાલ કાર્યકર્તા તરીકે કેટલા વર્ષ કામ કર્યું આંદોલન વાળીને. એટલે સોગામના લોકોને એવી હિંમત આવી, આટલા બધા લોકો આપણે અહીંયા આવીને સાથ સહકાર આપે તો કેટલું સારું. આપણે લડવું જ જોઈએ. આપણી જમીનો આપણે લડીને આપણે પાછી આપણે લેવાની ના હાલે તો આપણે આગળ કાર્યવાહી કરીને ગમે ત્યાં જવાનું હોય. ના પૈસા હોય તો આપણે ગામ લોકોને કહેવાનું ફાળો 2-5 રૂપિયા કે પછી 10 રૂપિયા ફાળો પાડીને ભેગું કરીને જે કોઈને કશે જવાનું હોય તે આપણે જવાનું, પણ આંદોલન કરવાનું, લડવાનું. ને હજી હમણાં પણ ચાલુ જ છે આંદોલન અમારું, કે ઉપવાસ ઉપર કેટલા 6-7 મહિના થયા બેઠેલા છે. પણ નિગમના કર્મચારીઓ કશું સાંભળતા નહીં ને. પણ અમે તો એવું નક્કી કર્યું હા કે ના પણ સાંભળે પણ આપણી જમીન આપણે અસરગ્રસ્ત ના ગણે. એટલે આપણી જે પોટોની જમીન છે એ જમીન આપણે ખાલી કરાવી લખાવાની ને ખેડવાનું ને આપણો હક જવાની દેવાનો. જુવાનને ફળે ને સમજાવે કે આપણે મીટિંગો કરવાની ને પછી કશે કામ જવાનું હોય તા ઘરવાળા હું બેન અમે તો આખું ઘર ઉઠું બધે ગમે ત્યાં જવાનું હોય ત્યાં જતે તાને કોઠી કેવડ્યા ગોળા માટે દે બૈરું છોકરા હંગાતે કશે કામ કાર્યક્રમમાં જવાનું હોય એટલે જવાનું જતે ત્યાં ને હજી દે જઈએ જ. તો મારા છોકરો એક આટલો જ હોતો ને મેં મૂકીને આંદોલનમાં ભાગ લેવાનો ચાલુ કરી દીધેલો. શરૂઆતમાં મુરજી કાકા અહીંયા મીટિંગ રાખી, પછી અહીંયા નક્કી કર્યું કે આપણે મુરજી કાકાના ઘેર નક્કી રાખીએ ને મુરજી કાકાને આપણે પ્રતિનિધિ તરીકે રાખીએ. એવી રીતે સાથ સહકાર મુરજી કાકાએ પણ ઘણો આપેલો સોગામ વિશે જ. ને મુરજી કાકાએ હજી દે પણ જાય એટલે સાથ સહકાર આપે જ. એવી જ રીતે કોઠી માંડે ખાસી બધી કેટલા વર્ષ થયેલું આંદોલન. ત્યાં બલીબેન હતા, બલીબેન હમણાં નથી. કેવડિયામાં તમે હમણાં પણ જાય એટલે બેનો ગમે તારે તમે જાઓ એટલે તૈયાર જ. ગમે તે કંઈ પ્રોગ્રામ કે ગમે તે કંઈ આંદોલન કશે જવાનું હોય એટલે એ તિલકવાળા જવાનું હોય કે ડભોઈ જવાનું હોય કે અમે ડભોઈમાં પણ ઘણી એક વખત અમે બધી બહેનો ખાસી ગમે ત્યાં જવાનું હોય એટલે અમારું ડોખાડું જ અમે ગમે ત્યાં કહીએ એટલે જઈએ જ અમે. મુંબઈમાં તમે અંબાબેન હાથે 15 દિવસ જેલમાં પણ હળી આવેલી અમે. હા, મુખ્યમંત્રી આવવાના હતા ત્યાં મળવા. જે તો અમે ત્યાં તેને મળવાની દીધા ને મને ધરપકડ કરીને જેલમાં મૂકી દીધી. એવું કેટલી વખત અમે બેન લગ્ન થયા પછી મેં થોડો જ 2-3 જ વર્ષ ઘેર રહ્યો હોય. પછી તહાનો છોકરા તો લગ્ન પછી મારા લાગલા છોકરા હતા એટલે છોકરા તહાના વહેલા મોટા થઈ જ જાય. એટલે મેં પછી તહાની આંદોલન મેં બહુ ફરી ને હજી દે ફરું ને માર હડે બહુ ખાધો પોલીસનો. ગમે ત્યાં જાય એટલે આ તો ડાકેનો છે, સોગામની ડાકેનો આવ્યો એમ કહીને અમને જ બજારમાં જાય તો મને પકડી લે, પોલીસ પાછળ પડે. એક વખત ડભોઈમાં બહુ ફટ્ટર મારો કર્યો. આજે એટલે આ સોગામની જમીનો લીધીને સોગામની માણસોને હેરાન કરે એવું નહીં. એવી સરકાર આ 19 ગામે જાય એમને બધાને જ હેરાન કરે. આ જે વિસ્થાપિત થયા અસરગ્રસ્ત હોય એમને પણ બહુ હેરાન કરે. આ ગડેરના વસાહત થયેલા એ લોકો માલો જે ટાઈમને માલોથી એમને જમીન એમને હાડી નહીં આપી એટલે એ લોકોને રહેવું નહોતું. ત્યાં પર્સન નહોતી જમીન હાડીને ડાબ વાળીને ખેતી નહોતી થતી, ત્યાં કશું પાકતું નહોતું. એટલે એ લોકો ખબર મળી કે નર્મદા બચાવો આંદોલનના કાર્યકર્તા અહીંયા કામ કરે. અરુંધતી ને કપિલાબેન પ્રભુભાઈ ને
ઈઓને જીનું મળીએ હું કે એમ ત્યાંથી અમે આવ્યા એટલે દલસુ કાકા આવ્યા અમારે આવતું રહેવું હે તમે સાથ સહકાર હાલતા હોય તા આવતાડીએ એમ તા હારું એમ કરીને અમે એ લોકોને લેવા દેજેલી હું માલુમાં એ લોકો કહે અમે જતા રહેવા કરીએ એમ કરીને ગાડીઓ ભરી દીધી બધો માલ સામાન આવો બધો કાટ પછી હાવ નીકળવાની તૈયારીમાં જ આવી ગઈ પોલીસ એટલે પછી બધોને માર્યા ને પછી થાના લઈ આવ્યા ડભોઈ જેલમાં થાના જેલમાં આખો દિવસ આખી નાઈટ બીજા દિવસે લઈ આવ્યા તે ગાડીઓ ના લાવવા દીધી તે ગાડીઓ મુકાવી દીધી ને અમને લઈ આવ્યા અહીંયા દેવળિયાથી તાના અમને જેલમાં મૂકી દીધા તે ધરપકડ કરી એટલે તાના મને કહે તમે આ બધા ઉશ્કેરે લોકોને અસરગ્રસ્તોને રહેવા નથી દેતા તમે ઉશ્કેરો એમ કરીને મને તો ગાડીમાંથી ખેંચી કાઢીને મારી બહુ ને આ બધી સાડી બધી ફાડ નાખીને કાર નાખી પકડી એટલે પછી લીધ જાય પાછા ડબોઈ હા આખો દિવસ પૂરી મૂકા બીજા દિવસ સોયરા એવું જ કેટલી વખત અમે એક જ દિવસ ઘેર જ્યારથી આંદોલનમાં જોડાયા ત્યાંથી અમારો કાર્યક્રમ અમે અમારી જમીનો હારો અમે સાલું જવાનું જ જેલમાં તો કંઈ કેટલી વખત અડી આવ્યો હે જબર બધોનો મારકૂટ પેલી એને હોય એવું એ પોલીસે આવું બળાત્કાર જેવો કરેલો થાય એના સાથ સહકારમાં અમે જેલા તાળે હો ધરપકડ કરેલી એ લોકોએ ફટરમારો કરેલો ગમે તે કંઈ કોઈ અધિકારી આવે એટલે મળવા જઈએ એટલે એ લોકો ના મળવા દે પેલું વારંવાર અમે આવેદનપત્ર કાલવા જઈએ એટલે અમે ગુસ્સો આવી જાય બેન એટલે અમે શું કરીએ સાંભળતા નહીં અમારું કીધેલું આવેદનપત્ર કાલવા આવે તે લેતા નહીં ને અમારો પ્રશ્ન હલ નહીં કરતા એમ કહીને એવો ગુસ્સો આવી જાય એટલે અમે અધિકારીઓને ગમે તે કેવું હોય તેને અમે ઝાલી પડીએ ને સાંભળે ના એટલે આપણે હારી રીતે આપણે સમજાવવા જઈએ તા ના સાંભળે ટાટ આપણને ધક્કો મારીને બહાર કાઢે કે તમે તો ઢાંકણીઓ છે ઝાડે હોય તાહડે તમે તો પકડે ને મારે એમને ઘૂસવા નહીં દેવાના અંદર એ તો બહુ લુચ્ચો એમને અહીંયા આવવા નહીં દેવાની એમ કરીને પકડ લે ને કશે રસ્તે જતા હોય અમજ ચાલતા અમે આ અંબાબેન જસીબેન ને મેં કપિલાબેન ને બલીબેન અમને 4 જણીઓને એવું જ કહેતા હતા કે એ તો ડાકણીઓ છેલ્લા ડાકણીઓ એ તો કાજે ખાવા વાળે છે એવું કહે એટલે મને ગુસ્સો આવતો તો એટલે અમે તો ઘૂસી જઈએ ને અમે હું ડાકે એટલે કેવી રીતે ડાકે અમે કાર્ય ખાવા વાળે નથી તમે અમારું ખાવ અમારી જમીન ઉપર તમે રહેવ જલસા કરે તમે અમારી જમીનો ઉપર પાછા મને આવું કે ઓફિસમાં ઘૂસવાની દે આપણને અમે જઈએ એટલે દરવાજા બંધ કરી દે પેલી 4 જણીઓ છે ને ડાકીનો તેમને એમને નથી લાવતા હોય પેલા વડીલો હોય બીજા તેમને કે એ લોકોને ના તે પેલો ડાકીનો કઈ છે એમ કરીને બધે એમ જોતા વળે પણ અમે ઘૂસી જ જઈએ અમારો પ્રશ્ન હલ નહીં કરતા તમે સાંભળતા નહીં અમારી જમીનો લઈ લીધી અમે કેવી રીતે જીવીએ આ હમણાં આ ઉપાસ ઉપર બેઠા તે દિવસે પ્રોગ્રામ હતો તે દિવસે અમે ખાસી બધી જબર બધી બહેનો બધી 1000-1500 માણસો બધા ભેગા થયેલા બહેનો ખાસી જબ્બર તે આખો દિવસ બેઠા એ લોકો ના આવ્યા એમને બોલાવ્યા અમે કે અમારે તમને આવેદનપત્ર આપવાનું છે સાહેબને અહીંયા બધા બહેનો ભાઈઓ બેઠેલી હોય એમને વચ્ચે આવીને હું કહેવા માંગે તે અમારે જવાબ સાંભળવાના છે સાહેબને અહીંયા બોલાવો એમ તો સાહેબે ના અહીંયા બહારની બધોની વચ્ચેની તમે અંદર આવો એમ 5 માણસો આવો 5 માણસને થોડી અહીંયા જમીન જોઈએ બધોને અહીંયા બધોને બોલાવતો હોય ત્યાં નહીં અમે 5 માણસ નહીં આવતા એમ તે નહીં આવ્યા ને પછી અમે અંદર ઘૂસી જ જ્યાં મળવા એવું જ જોકે બેન અમે જબર જ્યારથી આંદોલન ચાલ્યું ત્યારથી મેં જવાનું જ ગમે તે કોઈને અહીંયા થતો હોય એટલે અમુક ઠેકાણે જવાનું એટલે જવાનું માણી બેલી કેટલી વખત માણસો ડૂબ્યા તો અમે સાથ સહકાર આપવા
જીએ એટલે અમારી તાકાત જ એટલી હતી એટલે ડરે જ એમ એટલે ડરતી તો શું કરવા એમનું એવું ડાકીને કહેવાનું પણ અમારો હક હે અમે લડીએ અમે અમારી તાકાતથી લડીએ અમે 4 જણા હું અમે એક જ બેન હોય તો અમે એમને ભગાડી મૂકીએ એટલે ડરે શું કરવા કે એમનું આ જે જમીન જેલી હે એટલે આ લોકો હકદાર હે એવું કરીને એ લોકો ડરે અમે હા જે કોઈ બહારથી કોઈ આવે સાથ સહકાર આપવા આવે લોકો એટલે અમે અમારા ઘેર અમે રહેવા પણ દઈએ આપણથી બને એટલી સેવા અમે જે અમારા ઘરમાં જે ખાતા હોય એ રોટલા બાજરીના કે મકઈના જુવારના જે કંઈ રોટલા ખાતા હોય તે ખવડાવીએ એ બોલીબેનના ઘેર ને જસીબેનના ઘેર ખાસ ને અમારા કપિલાબેનના ઘેર અંબાબેનના ઘેર એટલે એ લોકો આ બહારના માણસોને સાથ સહકાર એ બહેનો આપે મેઘાબેનને એ લોકો આ રાખે એટલે એ જ ડાકેનો છે એમ એ જ વિરોધ કરે એ જ ડાકેનો છે એટલે એવું કરીને એ લોકોને એવું મનમાં કે એટલે એમને કશે જાય એટલે એવું જ કહે પણ અમે અમારા પ્રશ્ન સારું તમે સાંભળતા નહીં એટલે અમે બહારના બહેનો હું વિદેશથી જ આવતા હોય તો અમે રાખીએ અમે તમે અમારું સાંભળતા નહીં એટલે અમે ખવડાવીએ ઊંઘાડીએ દે બધું જ કરીએ અમે તમે અમારો પ્રશ્ન હલ કરતા હોય તો તમને દે અમે આવે તો અમે ખવડાવીએ ને પીવડાવીએ પણ તમે સાંભળતા નહીં અમારી જમીનો ઉપર તમે જીવો તમને શું કામ અમે અમારા ઘેર અમે બોલાવીને બેહાડીએ મુંબઈમાં અમે ઘણા બહુ માણસો જેલા બેન એટલી પબ્લિક જબ્બર 4 રાજ્યોના મુખ્યમંત્રી આવવાના હતા અધિકારી તે એમને મળવા અમારે આવેદનપત્રક આપવાનું હતું કે અમારી માંગણીઓ આ છે પોલીસે જવા નહીં દીધા રસ્તામાં એમને ખબર પડી જાય એટલે રસ્તામાંથી જ એ લોકોએ થાને ધરપકડ કઈ રીતે લોકો પેલા ધરપકડ કરે આપણને લોકો બધા વિખેરાઈ જ જા અડધા લોકો તાજમહેલ કરીને જગ્યા હે ત્યાં અમારી ધરપકડ થયેલી એ નજીક દરિયો હે ને પાછો એટલે તે અડધા લોકો પેલા ઢાયકા પોલીસ લીન લાકડીઓ પડી દફણાવાળી જ કરે એટલે લીન લાકડીઓ પડી બંદૂકો લીન પડી ઘોડા લગાવે ને મારીને બધોને બસો મેં સરાવ્યા ને અડધા લોકો તો દરિયામાં કૂદી પડેલા બેન ત્યાં કેવડિયાનો એક ભાઈ હતો તે ગુમ થઈ ગયેલો 1 અઠવાડિયે 15 દિવસે પાછા ફલાણો ભાઈ નથી એમતા પાછા બધોએ ફાળો કર્યો ને ભાડું કરીને પાછા હોડવા ગયેલા તો અઠવાડિયે હોટેલે આવેલા કોઈ કંપની મેં પછી ત્યાંના ભાડું હોય ત્યાં આવે ને મને સરવાર ના દે કે તમે તો વિદેશના બેન છે પછી ત્યાંનું મેં કીધું મેં વિદેશની નથી મેં કીધું મેં વિદેશની જેવી લાગુ તમને હું તો આદિવાસી અમારી 100 ગામ મેં અમારી જમીન લેવાયેલી છે તેના વિશે અમે અહીંયા અમારા હક માટે આવેલી છે મેં જમીનો હાથે કેટલા વર્ષોથી લડીએ એમ એટલે પછી ત્યાંના તાજ સરવા દીધેલી મને મુંબઈમાં એવું થયેલું પોલીસ કરતેલી એવું કે આમ પકડી રહેલી બધી ઘેરો ખાલી દીધેલો એમ કે તમે જ્યાં હોય તો તમે વિરોધ કરો તમારી જમીનમાં તમે પૈસા લઈ લીધેલા તમે હું માંગો 37,000 લઈ લીધેલા તમે તાનું મેં કીધું 37,000 અમે નહીં લીધા 37,000 મેં કીધું હમણાં 37,000 હું હમણાં તો ભેંસ જે નહીં આવતી 37,000 હમણાં જમીનોની કિંમત કેટલી મેં કીધું અમારે 37,000 નહીં જોઈતા અમારે જમીન હાથે જમીન જોઈએ અમે અમારા હક માટે આવેલા અહીંયા લડવા જેલમાં લીધેલા તે વખતે જ મારકૂટ કરેલો લીધા આપણા શંકર કાકુને નહીં માર્યો જબર મારેલા તે વખતે આ પગે વાગેલું શંકર કાકાને ઉંચકીને અહીંયા ગળે એમ બેહાડીને ઉંચકીને ફેરવેલો શંકરભાઈને આ અંબાબેને આ હાથ ઉપર આ લાકડી મારેલી તે હાથ બધો હુજી આવેલો જેલમાંથી દવાખાને લઈ જતી તાય અંબાબેનને
10મા દાડે અમે છૂટેલા. એટલે જામીન એ લોકો જામીન પર છોડવાના હતા, પણ અમે જામીન અમે કઈ તઈ જામીન લેવા જઈએ? તઈ અમારું ઘર હે, ગામ હે, તઈ જામીન આપીને છૂટશે. તાને અમે કીધું કે તમે લાવ્યા રીતે અમને છોડી મૂકો, અમે કઈ જામીન લેવા જઈએ? ને ના છોડતા કહીને અમે જ્યાં લગી તમે રાખો ત્યાં લગી રહે. હું તો અમે 9મા દિવસે બધી કાર્યવાહી કરી, 10મા દિવસે અમે છૂટેલા. જામીન હાબીને નહીં આપ્યો. એ જામીન કઈ લેવા જવાનું? કંઠા જમીનના કંઠાને માંગે. અહીંયા જમીને તમે લીધેલી, અહીંયા કાંઠી જમીનના કઠ્ઠા આ લે. અમે જમીન હાથી લડીએ, તમારી તાકાત હોય તો અમારી સોગામને જમીન આલ દેવા મને પાસી, ને જમીન હાથે જમીન આલો. તમે લાવ્યા હું કામ મને? તે ઠાને પોલીસ દે ઠાને ગભરાઈ જાય, મેજિસ્ટ્રેટ દે ઢળજી જાય અહીંયા મને કે હું આ લોકોને શું જવાબ લેવાનો? એમની માંગણી વર્ષોથી માંગે પણ સરકાર સાંભળતી નહીં. એવું તો ઘણી જગ્યાએ દિલ્હીમાં મનુભાઈ કોટડિયાને મળવા જ ગયા, તા હો ધરપકડ કરી. તા હાથે કેટલા 1 અઠવાડિયું લગીને બેઠા અમે. વીપી સિંહને મળવાના હતા. તે જ વખતે મનુ કોટડિયાને દે આપણે કાગળ આપીએ એમ કરીને, આવેદનપત્રક આપીએ એમ કરીને. એવું ટાઈમ આપીને 1 અઠવાડિયું રહ્યો અમે. તે લોકો મળવા ના આવે. પછી એક દિવસ ખબર પડી અમને કે આ મનુ કોટડિયો અહીંયા રીન સરકવાનો હે એમ. ભાઈઓને ના કીધું અમે. મેં કીધું તમે એમ કહી અમે બહેનોને મળવા દે. અમે બહેનો બધી ઊભી રહી જઈએ આજુબાજુ સામે રોડે. પછી આવવા દીધો મનુ કોટડિયાને. કીધું આટલા બધા કેટલા બધા દિવસથી અમે અહીંયા બેઠા, તમે ત્યાં હવા ખાવ, પંખા નીચે બેહીને બંગલામાં બેઠા ને આ લોકો તમે કેટલા દાડા થયા બેહીરા, તમને 1 કલાકનો ટાઈમ નથી મળતો એમ કહીને. અમે પછી પકડ્યો ને સણિયા પહેરાવી દીધો, ઘાઘરો. નાટમાંથી કામ થતું હોય તો આ ઘાઘરો પહેરી દે ને બંગડીઓ પહેરી દે. બંગડીઓ પહેરાવી દીધો ને પહેરાવી દીધો સણિયો. પછી વીપી સિંહને દે જેલા મળવા અમે. પછી નક્કી કર્યું 5 જણ કે 10 જણ જવાનું નહીં, જવાનું તો આપણે બધા જ જવાનું. આપણે બધોની માંગણી, આપણે જમીન બધોને જોઈએ. બધા મળવા જ જા. એવું જબર વખત મેં જ્યારથી આંદોલન ચાલુ થયું આ પણ મારા કિસ્મતમાં એવું લખાયેલું કે જ્યારથી આંદોલન એવું લગ્ન થયેલું તાતે તાને એ થોડા જ વર્ષ રેલી ગયા ને પછી કેટલા વર્ષથી જ્યાં આવું 25-30 વર્ષ થવા કરે આંદોલન. મારો કિસ્મત મેં લખાયેલું. એટલે તે એમ જો કે જીવે જ જો કે, પણ વળી જમીન હોય તો વળી સારું. એટલે એવું બધું આ ડેમ લોકોને ખબર જ નહોતી. આ ડેમ બાંધવાથી શું થવાનું હોય, જમીનો કેટલી જે હે, કેટલું નુકસાન થશે, કેટલા માણસો રહે હે, કેટલા જે હે, કેટલા ઝાડ કપાય હે, કેટલા પંક્ષી બધા મળે હે, કેટલા ડૂબ હે. સરકાર તઈ અને બેઠી સરકાર ઓર્ડર કરે, આ કરો તે કરો, પણ ગામડો મેં શું પરિસ્થિતિ હે તે જોવો તમે આવીને. ડેમ એ તો પાણી આલવાનું હે, એમ કહીને ઊંસો કરતા જ જાય. પણ અહીંયા લોકો કેટલા ડૂબે, કેવી રીતે જીવે, આ માણીબેલી કેટલા બેન પેઢીઓથી બધું હાવ્યું હોય તે બધું પહેલા ડૂબતા જતું રહ્યો. હમણાં પાછી સાપડિયા બાંધી દેતા તે જતી રહી. હા પાછી હમણાં પાછા ઉપર સરી જ જા. તાઈ હું જિંદગી કહેવાય? તમે ડેમ બાંધો તે આ લોકો તમે કે જીવા દોડી, આમ એ હું પતરે જીવા દોડી. લોકો મળી સાયલા આપઘાત કરીને. એઓને કશું ના ખબર પડે. આ ગામડો મેં અમે રીએ તે ખબર પડે અમને. ફાંસા ખાઈને મળી સાયલા. તાતે આ ડેમ ઊંચો થયો એટલે બધું ટાપુ થઈ જ ગયું. 100 ફીટ પાણી ફરી વળ્યું. ડુંગળી હે, ડુંગળી ઉપર ઘર હે, તે 100 ફીટ પાણી ને તમે ત્યાં મંગળ એવી જોવે અગજડ. એટલે તે ગઈ સાલ પેલો છોકરો કહેતો હે કે આ બધા ગણાયેલા બાપુટા તું હું કાની ગણાયો, તને હું કાની જમીન મળી એમ કઈ 2 દીકરા ઝુમાયા.
એટલે તહાના તે બાપ હતો તે આ છોકરોનું કેટલું સાંભળવાનું એમ કરીને દવા પીધી એટલે મરી જ ગયો બાપ. કીડા પાણી કરવાની તે દાળ જેટલો મોટો અગજર એમ કે પાટડીએ સડી રહેલો એમ કે અગજર એ મોખડી મેં જબ્બર જાનવરા. એટલે એવું આ જીવાડોળી અહીંયા હું જીવાડોળી આપણે શંકર કાકાની જ વાત કરીએ. આપણે શંકર કાકો કદાચ કરી દેવો હે ઇન્ટરવ્યુ લીધું દેવો હે તમે. શંકર કાકા આપણે શંકર કાકો જ્યારે વડગામે રહેતા હતા તારે તમે મને ઘી દૂધાણું ખૂટેના ઘરમાં તેલ ઘરનું જ ખાવાનું બધું જ રકમો હંડે સંપાબેન તમે કાયમ પહેરવાની રકમો અલગ કશે જવાની પહેરવાની અલગ રકમો. હમણાં કશું ના મળે બેસાવાને ખાવાનું ના મળે ફાફા પડે પાકતું નહીં કશું. અહીંયા આ સમાચાર માલ કશું થતો નહીં. સિહારા મેં કરે તે જ એ આ અસરગ્રસ્ત આ ડેમની વિશે તે લોકો કેટલા ભિખારી થઈ જ ગયા. તો તમને જેલમાં પહેલો અનુભવ હતો કે પહેલા કોઈ વાર ગયેલા જેલમાં બીક નહોતી લાગતી? કેવડિયાની જેલમાં વળી ખરા ને કેવડિયાની પોલીસ સામે રેલી મેં રાજપીપળા કેટલી વખત રાજપીપળા લીધેલા મને. તે વખતની પબ્લિક જેવો એટલે જબ્બર પબ્લિક 160,000 પબ્લિક. એ લોકો હુંકડે બેન આપણે કંઈ પ્રોગ્રામ આ કોઈ અધિકારી આવ્યો એટલે આ લોકોને મળવા જવાનું છે એટલે મોય અંદર ખાને સિક્યોરિટી એ આ સાદા ડરેસે આવે પોલીસ એટલે આપણને ખબર ના પડે માહિતી લઈ જાય ને પછી હા એ કે આ લોકો આવું કરવાના છે એટલે આપણને ખબર ના પડે ને હશે ત્યાં પોલીસ આવીને ઘર જ ઘેરી લેતા ને આ 5 માણસ બેસીને આપણે ચર્ચા કરતા હોય ને 500 પોલીસ લાવીને આ મેલ દે કે ડાયરી કેમ કે આપણને તમને ચર્ચા કરવા બોલાવે ચાલો ગાડી મેં બેહાર લઈ જાય પોલીસ થાણે લઈ જઈને પૂર દે ને આખો દિવસ પૂરી રાખે. એક વખત અહીંયા અમે જાણે અહીંયા તે સરકેસ ઉપર ચર્ચા કરવા લઈ જાય એમ તા ગડેશ્વર લેતા જાય તા મેં કીધું સરકેસ ઉપર લઈ જાય ચર્ચા કરવા એમ તા ગડેશ્વર હું કા લઈ જાઉં. મેં કીધું તાળે હાલવાની હતી જમીન પેલોને ચર્ચા કરવાની હતી અમારે પેલો હાથે તાથી એટલી તાકાત નહીં કે આ સ્વગામની ભયો હે એનું તમારે હું મુલાકાત કરાવું ત્યાં ગડેશ્વર હું રાજપીપળા હું ભાડીને ત્યાં ભાંભળવા લઈ જાય. મેં કીધું તે વખતે અરુંધતીબેન ને સંપાબેન શંકર કાકાના ઘેરથી એ લોકો તે વખતે જ ડૂબેલા એ છોકરા હંગાતે જ બધા આવતાડેલા હોટેલે કોઠી રહેતા હતા. લીજ જાય એટલે પછી આખો દિવસ પૂરી રાખ્યા ત્યાં લીજીને કે હા તમારા ભાડે તમે જટાડે. મેં કીધું બોલાવો તે હાંડા સાહેબને એની જરૂર છે અહીંયા એમ નથી જવાના. મેં કીધું હાના તે મેજિસ્ટર કે એ લોકોને મૂકી આવો એમ ને મેલી દે જેલા તહાના. એવું તો ગડેશ્વર વડોદરા હોડી આવેલા તૂટી આવેલી ને અંબા વડોદરા હો જેલ મેં અમે અંબાબેન હાથે ખાસ દરેક જેલ માં જેલી સંકેરા હો આપણે એમનો મુદ્દો એવું હતો બેન ખરા ને એ અમારી પેટ એમ જરા કાર્યકર્તા જેવા હતા. એ એમની જમીન જઈલી ડુબાણમાં એટલે એ લડતી તા જ ડુબાણમાં એટલે એમનું ઘર ડૂબી ગયેલું એટલે ડૂબ આવી એટલે પોલીસ એમને એ લોકોને કાઢવા જઈ. બેન નું એવું કહેવાનું હતું કે મને તમે જમીન આલો નહીં તો ના જમીન આલતા હોય તો મને અમે ડૂબી મળવું ને મળી જવા દેવ એમ કરીને એ લોકો ત્યાંથી હટતા નહોતા. એટલે પછી આ પોલીસને પૂછ્યું આવે કે લોકો સાંભળતી નથી એમ. એટલે ઘરમાંથી પેલા જે છોકરાઓ ને એમના ઘરવાળાને હતા તે પેલો મારકૂટ કર્યું એ ગુચ્ચો આવ્યો એટલે પોલીસે માર્યા એટલે નીકળી જ જા પેલા પુરુષ હતા તે ને હતી તે જરા હિંમતવાળા હતા એટલે અંદર ઘુસાઈ જાય ઘર મેં
ના નીકળું મળી જામ તા ઘરમાં જ મળી જામ એમ કરીને. એટલે પછી થાના એ લોકોએ પોલીસે જ બળાત્કાર કર્યો અંદર અંદર જ ઘરમાં ને ઘરમાં સાંભળતી નહીં એમ કરીને બળાત્કાર થયો. એટલે પછી ખબર પડી ઘરવાળોને. એટલે ઘરવાળાને પછી તાનો વિશ્વાસ ના રહ્યો. ઘરવાળા બેન ઉપર તરાસ હાલવાનું ચાલુ કરી દીધું કે મારે જોઈતી નહીં ને ફલાણું ને ઢીકણું તો આવું કર્યું એમ. એટલે પછી કંટાળીને પછી થાને બિસાડી મળી ગયેલી ફાંસો ખાઈને. એટલે એના વિરોધમાં એમને પાછું અહીંયા લાગે ને તે લોકો કે નસવાડી જેલા આપણે. એટલે એ ટીકામે જેલા અમે જેલ્યો અમે બેનો ત્યાં હું ફટ્ટર મારો કરેલો. પોલીસે જ લોકો જુવાનના ટોળે કરેલા 10-15 પોલીસે જ એવું કરેલું ને ફટ્ટર મારો કરેલો. લોકો વિખેરાઈ જાય હે એમ તે પણ ના વિખેરાયા. એટલે પછી ત્યાંના ધરપકડ કરેલી લોકોએ. જેવી અમારી 100 ગામની જમીન જેલી એવી જ રીતે આજુબાજુ બધા ગામોની જમીન જેલી. એટલે એ લોકોને જમીન મળેલી ત્યાં માલું. એટલે માલુમાં જમીન મળેલી. એ લોકોએ પસંદ કરેલી હારી જમીન પણ સરકારવાળાએ આલવાનતા એવી જમીન આલેલી ડાબવાળી જેવી. એટલે ત્યાં પાકતું નહોતું કશું. આ લોકોને ત્યાં પસંદ ના પડ્યું એટલે પાછા પોટોને આપણે જમીન ત્યાં ડૂબીને ત્યાં રહેવું કરીને પાછા આવતા રહેવાના હતા. એ લોકોએ અહીંયા અમને કીધું તમે અમને લઈ જાઓ પાછા, તમારો 7 છક્કા જોઈએ અમને. એટલે હું હોય જેલી પડવું ભાઈ હોય જેલા અમે ખાસી બધી બહેનો અંદરથી બેન હતા તેઓ અમે તે એમની જોડે જેલા અમે તે ગાડીઓ ભરી દીધી, બધો સામાન બધો ભરી દીધો. પછી નીકળી જ ગયા ત્યાંથી ને પોલીસ આવી જઈ. કઈ લઈ જાઓ તમે, તમને જમીન આલી સરકારે, તમે આંદોલનને વડાએ લાગીને તમે ઉશ્કેરે આ લોકો મેઘા પાટકર કે નર્મદા બચાવો આંદોલન બધા ઉશ્કેરે ને તમે પાછા જવા તૈયાર થઈ ગયા નથી જવાનું કઈ. પોલીસ આવી એટલે બધોને પકડીને પછી થાણાથી ગાડીઓ ભરેલી તેવી જ રવા દીધી ને શંકરભાઈને ને એમના પરિવાર બધોને લઈ આવ્યો ગાડીમાં બિહાડીને ડબોઈ. આખો દિવસ ત્યાં રોકી રાખ્યા. એટલે તહાને એ લોકોએ તહાના તે ગાડીઓ હતી તે બધી થોડા દિવસ પછી એવી ને એવી રવા દીધી. પછી ખાલી કરી નાખી એમણે સરકારવાળોએ આવતાડ્યા. અમે આવતાડ્યા એટલે ડબોઈ અમને દેવળીએ અમને રોઈ કે દેવળીએ આખો દિવસ ત્યાં રાખ્યા. પાછા ત્યાં રાત્રે લીધા થાના. હા 6-7 વાગ્યા એટલે પછી પાછા ડબોઈ લીધા. ડબોઈ રાત્રે રહ્યા અમે આખી નાઈટ તે ગાડીમાં જ. કયું સરકાર હતી જાણે તે થોડા આપણા વિરોધી દે પાછા ખરા. એ સિમન પટેલનું ગામ ખરું ને પાછું કોસિંદ્રા. એટલે તે એ ગામના લોકોને ખબર પડી. તે એ લોકોએ બધોએ કે આયા આંદોલનવાળા હે એમ કરીને બધા તૈયાર હુમલો કર્યો અમારી ઉપર. બધા જુવાનીઓએ ફટ્ટર મારો નામ ચાલુ કરી દીધો. એ લોકોએ ગાડીમાં અમિત ગાડીમાં કામ લાકડીઓના ઘોડા મારે ને એવું કરાવતીલા. પણ અમે તહાને મેં કીધું અમારી અમે જમીનો જે લે અમે એટલે અમે લડ્યા. તમારી જાય છે તમને કેવું લાગે, તમે વિરોધ કરે તે અમને અમારી કેનાર નહીં થતી, અમને પાણી નહીં આવવા દેતા એમ કરીને. એ તો એવું પાછું 2-3 વખત થયેલું બેન. તે વખત નહીં લાવવા દીધા ને પછી પાછા લેવા જવાના હતા. પાછા જઈએ લેવા એમ તે ત્યાં હોને લાવવા દીધા ને પછી ત્યાંના એ લોકોએ એ સરકારવાળોએ જેવાની બધી માલ સામાન હતો તે બધો હળગાવી દીધેલો. આવો કાટમાલ ખરો કે નહીં, દાણા હતા જબ્બર એ દલસુખભાઈઓના બધા ને તે તો પછી થાને એ લોકોએ કેરોસન સાટીને બધું દાણા દે ને આવું ઘર બધું હતું તે ઠલવી રાખેલું. એટલે તેઓને હળગાવી દીધેલું. અઠવાડિયું 15 દિવસ લગીને હળગેલું.
પાછા હોજીલા અમે જોવા. તા તો પછી ઠાના ત્રણ દેના ઘર મળે ને અહીંયા ગઢેરા વહાડો એ લોકોએ કોશિશ કરેલી. તા ગઢેરા આવવા ના દીધા. ગઢેર આ પેલો સામાન લઈને આવતા તા સાફળ્યા ને બનાવતા એ લોકોએ લાવવા ના દીધો, હળગાવી દીધો તઈ બધો અનાજને એમ. ઠાના અહીંયા ખાય હું ને અહીંયા ગઢેર તઈ રહેવાના દે, એમને રહેવાની દેવાનું, પાછા નવા ઘણા બનાવે, લાકડા કાપે એમ. ઠાના અમારી એ 1.5-2 મહિના મેં મારા ઘેર રાખેલા. એ 22 કુટુંબ હતો બધા. પછી ઠાના અમે કીધું કે તમે એવું કરો, નાની નાની ઠામલીઓ કાપો ને ઠાના સાપડીઓ બનાવજો. પછી ઠાનો કંઈ આંદોલને આપણે થોડો સાથ સહકાર આવેલો, તાપતળી આપી, ખાવાનું ને આપ્યું. 1.5-2 મહિના જો કે મેં રહ્યા ને જે મળેલું તે ખવડાવેલું દે. કેટલા વર્ષ રહ્યા તે કેટલું હેરાન કરી રહ્યા અને કેટલી વખત સાપડિયા હળગાવી દીધેલો તોય રહ્યા. પછી તાની જમીન મને હમણાં ઘરમાં જમીન મળેલી છે, પણ ત્યાં હોય એવું છે, જમીન મળેલી ખરી પણ પાકતો નહીં કશું. આપણા ડુંગરો મેં હે જમીન મેં બહુ જ બધું પાકે. વરસાદ ઓછો હોય, ઉપરાધાર પાણી હોય તોય તમે પાકે જ. એ જેટલું પાણી પડે એટલું બધું હમાઈ જ જાય. આ મકઈ થાય જ ને એવાની જમીન મેં ના થાય. કે કાળી જમીન મેં જેટલો વરસાદ ના હોય ત્યાં જ પાકે. અમારી જમીન સોના જેવી બેન, અમારે સોનું પાકે એમ કહે તો ચાલે, બધું જ પાકે. અમારે કશું વેસાતું લેવા જવાનું નહીં, ડુંગર મેં બધું જ મળે. મગ મચ્છો થાય, બાજરી જુવાર. પછી ડુંગર મેં જાય એટલે હમણાં તો ખાવ કટોલા ચાલુ થઈ જ જ્યાં દોડીને ભાજી ચાલુ થઈ જાય. પૈસો ખર્ચીને લાવવાનો નહીં. બજારમાં લેવા જાય તો હમણાં 60 રૂપિયા કિલો કટોલા. એટલે ડુંગર મેં જાય જતું રહે, સવારમાં જતું રહે એટલે માણસ 1-2 કલાક ફરી આવે એટલે કિલો 2 કટોલા હમણાં લઈ આવે. જંગલ મેં મહેનત કરે એટલે થાય. નદી કિનારે વાળાવાળી જે તૈયાવાળી મહા મચ્છી વેસાતું કોણ લેવા જાય? જરીક વાર જાય, લેવા જાય એટલે શાક. હમણાં હા અહીંયા હું અને જેલા તા માણ હા મળી સાયલા. રોલ્લો હોય તો શાક ના હોય, શાક હોય તો રોલ્લો ના હોય. મેં ગમે એટલી મહેનત કરે બેન, તાને જમીનમાં પાકે ને તાના મહેનત કરી કરીને મળી સાયલા એટલે તાના કંટાળે એટલે માં શું કરે તાના. કોઈ દવા પીને મળી જાય તો કોઈ ફાંસો ખાઈને મળી જાય. આ વસાહત જિલ્લા નવી અસરગ્રસ્ત ને જમીનની હાડી મળી એના ટેન્શન મેં આવું કર્યું. અમારા જ ગામ વાગડિયા મેં અમારે જો ખલવાણી મેં જેલી જમીન તેઓને તે અસરગ્રસ્ત ગણાયેલા. હા અમે અમારા ગામ મેં જમીન જેલી તેઓને જે વાગડિયાની સીમ મેં જેલી જમીન તે જમીન મેં ના ગણાયા ને જે ખલવાણી મેં જેલી જમીન તે લોકો ખાસા બધા ગણાઈ ગયા. જમીન મળી જઈ તે નહીં વાગડિયા તમે વાગડિયાની જમીન મેં તમે ગણા હોય. તો વાગડિયાની જમીન હને જમીન સરકારે લીધી ને અને ખલવાણી મેં જે તે તમે જ લીધી કે કોઈએ લીધી? અમારે હંડે ખલવાણી મેં ત્યાં ગણાય હતા, અમને નહીં ગણતા. રોકફિલ્ડ જમીન ગયેલી તળાવ ખરો ને તળાવ મેં એટલે વાગડિયાને જે ખેડૂતો ખરા ને વાગડિયાના ખલવાણી સીમમાં વાગડિયાના ખેડૂતો એ હદ મેં એટલે તેવી રીતે ગણાયા. વાગડિયા ગામની જમીન એ હે તે હાવ તમને 100 ગામનો લાભ મળે હતા તમને મળે. એવા જબર બધો એવું બહુ બધો ને એવું માણવેલી હો કેટલી વખત એ લોકો ડૂબેલા તા હો અમે અંબાબેન તા હો અમે ઘણી વખત જેલ્યો માણવેલી વડગામ. ભૂલા કાકાનું ઘર ડૂબેલું તા હો હું ભૂલા કાકાને લેવા હો જેલી મેં. આ ઘર ડૂબેલું તા મેં ઊભી હતી. ઘર ડૂબેલું તા શંકર કાકાનું ઘર ડૂબેલું તા. સંપાબેન અંદરથી નીકળે ના તો સંપાબેનને અમે લઈ આવેલી.
એક એક સૂલે કઢી બનાવતી હતી ખાવાનું છોકરોને કઢી બનાવેલી ને એક સૂલે રોટલા બનાવેલા ને પાણી આવી ગયેલું તે ખાવાનું નહીં રહ્યા. પોલીસ તે જબ્બર આવેલી. શંકરભાઈનું ઘર ડૂબેલું ને તાર જબ્બર પોલીસ મુકાયેલી. શંકરભાઈનું ઘર તો બહુ મોટું હતું. મોટા મોટા થાંભલા, મોટા મોટા પાતરા, આખા ઘરમાં બધું ડૂબી ગયેલું. એવું એટલા કેટલા ઘણા ડૂબી ગયા. માણેબેલી, સિમલખેડી, ડૂમખેડીમાં એ લોકો હો ડૂબી ગયેલા. તા હો ડૂમખેડીમાં કાર્યક્રમ હોય, દર વર્ષે કાર્યક્રમ હોય તા હું એ લોકોને સાથ સહકાર આપવા જઈએ. ડૂબીશું પણ હટેશું નહીં એવું. પછી જળ સમાધિનો કાર્યક્રમ હતો. કાર્યક્રમમાં પણ અમે ભાગ લીધેલો બેન. અમે હોય એવું નક્કી કરેલું પણ જબર પોલીસ મુકાયેલી. મેઘાબેનને ને મને પકડીને કે આટલા પાણીએ અમે ઊભા, ગળા પાણીએ વળી આટલા પાણીએ. પછી આ કેનારની જમીનો, કેનારમાં જાય જમીનો એ લોકો હડે આંદોલન વાગડ્યા સમેટી વાળે અમારી જમીનો જાય કેનાર મેં એમ. એમને હો અમે હારું તમે અમુક દાર આવજો, સરસા કરું કંઈક રસ્તા બઠાવું, પછી તાના આપણે આગળ કાયવાળી કરું એમ. અમે ઊંડવામાં હો ઘણી વખત મિટિંગો કરેલી. કેનાર જમીનો જેલી લોકોને કેલણિયા હે, ઝરકલી હે એ બાજુ દે અમે સાયકલે ફરવું ભાઈ હાથે સાયકલે જતી હતા મિટિંગો કરવા. પછી પેલે રાજપુરા ગામ કરીને હે ને કેનાર તૂટેલી તાહો જેલી. મેં તાહો જેલી લોકોને મેં જાણવા. આપણે કોઈને કંઈ દુઃખ ના લઈએ પણ કોઈને આશ્વાસન આલે તોય કેટલું લોકોને સારું. તેવા અમે તો કોઈ વાહન ના મળે એટલે એ બાજુ તો કંઈ વાહન જાય ના એટલે પછી સાયકલે જવું પડે. અહીંથી પૈસાનો દે સવાલ આવીને પડે. પૈસા ના હોય. ભદ્રાબેન હો ખાસે ભાગ લીધેલો. ભદ્રાબેન હો ઠેઠ અમે ભદ્રાબેન ને પ્રભુભાઈ ને ઈશ્વરભાઈ અમે 4 જણ સાયકલની ઠેઠ અહીંયા કેલણ્યા વાડિયા કેલણ્યા જટેટા ખૂબ વખત મિટિંગ કરી આવેલા. અમે વહેલા નીકળી જઈએ ડબલ. ઈશ્વરભાઈએ બી સાહેબ બહુ કામ કર્યું. સાયકલે જ જવાનું ને મીટિંગમાં જવાનું હોય. કોઠી કેવડ કાયમ જ મિટિંગ રાખતી હતા તેવા અમે. એટલે સાયકલ લઈને જવાનું દે ને આવવાનું દે. રાતે 1 વાગે 2 વાગે 3 વાગે એવું બહુ બધો એ કામ કર્યું. અરુંધતીથી માંડીને અરુંધતી, આલોકભાઈ, શીલવીબેન હે, નંદનીબેન હે, પછી આ સંપાલાલ, ગોપાલ, સોગાલાલ બહુ બધા આયા સાથ સહકાર આલી ગયા. ને તે એ બધા રેલા એટલે જ આ 100 ગામના માણસો દે આલા ટકી રહ્યા. ને ટનાટારોટ કંઈ સરકારી ઉખેરીને ડોજલા મારતી ને તે હમણાં થાવ જો થોડા વર્ષ પછી આ પાછું આ થોડું એથી જ જો હાવ નીકળતા આંદોલન એમ કરીને પાછું એ લોકોએ સરકારવાળાએ ચાલુ કરી દીધું. હમણાં કેલું આ હમણાં આ ગોળામાં 300 એકર જમીન લેવાના હે એવી બનાવવાના હે ITI. ને આ કેવડિયામાં જે આપણે કહીએ ની જમીન આલે તો કંઈ નહીં બસેલી હે તે ખેડી ખાવું એમ કે પણ કાંઠે ખેડી ખાવાના એ હલા બસેલી તે જમીન પાછી હલા વેસી ખાસાયેલા લોકોને પોટોના માલકીને ટાલતી નહીં જમ. આ એ હલા કંઈ બંગલો બનાવે, કંઈ આ હલું મકાના બનાવે. હલા SRPને આવેલી હજી હું પોલીસ થાણું બનાવવાના હે. આપણને કઈથી હાલવાના જમીન? આપણે જોટા જ રહેવાના ને એ કામ કરતા જ રહેવાના.
સરકાર કાં જમીન આલતેલી આ આપણે આ જે હે એ જમીનો આપણે ના આલે ત્યાં લગીને આપણે આપણી જમીનો એમને ખેડવાની ચાલુ કરી દેવું પડે. હમણાં જ પોલીસ થાણે ટપાલાલો જિલ્લાને કહે इन पप्पा हटा के सरकारी नौकरी करे निगम में ने आंदोलन में काम करे विरोध करे जा जमीनों बड़ी हमारी है निगम ની જમીન है निगम ની જમીનો તમે ખેરી ખાઓ ને પાછા વિરોધ કરો એમ કરીને કેટલો પીએસઆઈ એમ નિગમની જમીનો થાનું એમણે કીધું હે નિગમની જમીન કાંઠે અમને હું અસરગ્રસ્ત ગઈને અમને હું જમીન આલેલી હે તે અમે ના ખેડે ખેડે ને અમારી જમીનો હે નિગમ કાંઠે લાવેલી હે એવું નિગમ અને પોલીસ કહે તો મને ઠગી કાઢો એટલે ઠગી કાઢે એમ નિગમની જમીન તમારી કાંઠે જમીન એમ સરકાર એવું વિચારતીની આ લોકો જે પીડી દેસાઈએ ઝાડ પાડેલો જે બહાર પાડેલો હે એ ઝાડનું એવું પાલન નહીં કરતી જ્યાં લગીન અસરગ્રસ્ત ગણાયના ત્યાં લગીન આ જે બસેલી જમીનો હોય એ પાછી જમીન પરત આલવાની ખાતેદારને પણ તે આપતી નથી સરકાર એ વેચી ખાય. અમારે નર્મદા જવાનું આ પાણી હમણાં આંદોલન ચાલ્યું બરોબર ત્યાર પછી આ ઝઘડા કરીને અમે ઘેર નખાય સરકારે નહીં નાખ્યા આ પોતાના ખર્ચે નાખેલા હે રેવાથી લાવવાનું પાણી મળખે ઉઠીને બેના પાણી લાખી દેવાનું ગમે ત્યાં જવાનું હોય એમ જાણીને એટલે વહેલું ઉઠીને જે કંઈ કામ કરવાનું હોય તે કરી દેવાનું ને પછી જવાનું આજે મીટિંગમાં જવાનું હે એટલે લોકો જરા ભોળા હોય એવા એટલે લોકોને સમજણ ના પડે તે કેનાર આવે એટલે લોકોને પહેલાંના ડાયર એવું કેનાર આવે આપણે નર્મદાનું પાણી આવે આપણે નર્મદા માટે આવે એમ એટલે બહુ ખુશ તેવા મેં પણ પછી થાના અમે લોકોને સમજાયું જણાવીએ કંઈ સરસા કરીએ હાના કાકોને કહીએ અમે કે જે કાકા હોય વડીલ તેઓને કે કાકા તમને આ કેનાર આવવાથી શું ફાયદો થવાનો હે हाँ हमारी जमीनो केनार में जे है ले अमने असरग्रस्त गण है पसी पानी मलवानु अमने अमी पियत करवाना एम थाना अमी किए काका ये तमे के ये खोटी बात है आ तो जमीनो तमारी कायम में बड़ी ये लोग झूठवी ले है ने आ जमीनों में तमारी दबाण थी है ने आ कायम में पानी बड़ू निकास थे झमेल लागे તમે કશું પાકે નહીં એમ તો ના એવું ના થાય झमेल लागे तो उल्टो हारू काज અમે ખેતી થે હે અમારે પિયત થે એમ પણ જમીનોના પૈસા મળે હે અમોને અસરગ્રસ્ત ગણા હે પણ તે જમીનો લે એ જમીનોના પૈસા નહીં મળ્યા ને એ લોકો હજી लड़े ने विरोध करे ने अमोने हमारी केनार में जमीन जे ने अमोने के हाव है तेव के केनार आवाથી અમારું બહુ નુકસાન થયું કાયમે ભીનું રે પાકતું નહીં હાવ ને ખારસવાળી જમીન થઈ જાય પાકતું નહીં આલી કેનાર હોય તો હને એટલેથી ના પાકવાનું બંધ થઈ જાય રીસર લાગી જાય એટલે હા એવી રીતે લોકોને સમજાવતા હતા અમે કે કાલે ઉઠીને કેનાર કાશી કેનાર બાકી થોડી કેનાર બાંધવાના કાશી કેનાર કાલે ઉઠીને તૂટી જાય તો તમે શું કરો દિવસે તૂટે રાતે તૂટે તો તમે તણાઈ જાઓ એમ તો ના એટલું બધું પાણી ના હંગડાય એટલું બધું ના આવે તે આ કેટલા વર્ષથી આ હમણાં હો તૂટી જાય કેટલા લોકો બધા બેઘરથી જ ગયા ડૂબી ગયા અને કોઈનો માલ સામાન બધો તૂટી ગયો ખાસો બધા લોકો બધા સામાન બધો તૂટી ગયો તોડફોડ થઈ ગયો એવું લગભગ 10-11 વર્ષ એટલા ફર્યા જ બેન જ્યાં કોઈ કહે અમારા ગામે સરકારવાળા આવું કરવાનું હોય એમ તો અમે સરસા લોકોને સમજાવીએ ને જટેટા જ સરસા કરવા
આ ગડેશ્વરમાં કેટલી વખત મિટિંગો કરી આ શેક ડેમ બનાવવાના એના કારણે કે લોકો ભણેલા ગણેલા ઓછા ને હોય એટલે ખબર ના પડે એટલે આ શેક ડેમ એટલે હું એમ પણ હવે થોડી ખબર પડી તો મેં કેમ શેક ડેમ બનાવવાનો છે એમાં લોકો કેટલા ડૂબ છે આ લોકો એ લોકોને ખબર નહીં હોય આ 100 ગામના લોકો વર્ષોથી લડે એવાનો પ્રશ્ન હલ નહીં થતો ને એ લોકો હું કા જમીનો આપતા હોય એમ કરીને અમે કોને સમજાવવા જઈએ મેં હો ગડેશ્વર વસંતપુરા ઈંદરવાણા નાના પીપળિયા મોટા પીપળિયા એ ઘણી વાર મિટિંગ કરી લોકો તૈયાર દે લડવા પણ તૈયાર છે કદાચ દૂર જવાનું હોય આ એમપી હે મહારાષ્ટ્ર આ બરવાનીમાં કેટલી વખત જઈએ એમાં કાર્યક્રમ મિટિંગો જ્યાં મિટિંગો થાય ત્યાં જઈએ વળગીમાં હો જેલી બેન એવી કેટલી યાત્રાઓ કાઢી એક વખત ના યાત્રા કાઢેલી ના યાત્રા મેં હો જેલી અહીંથી આપણા હક માટે જ કાઢેલી ના આપો એવું દિલ્હી લગી ટેમ્પામાં ગયેલા અમે થોડું ચાલીએ ને થોડું બેહીએ જબર પબ્લિક છે અમરકંટકથી ના યાત્રા કાઢી હતી બહાર બુટેશ્વર લગીને અમારા 100 ગામમાંથી બધા 2-3 ટેમ્પા ભરાઈને ગયેલા અમે એટલે જ્યાંથી આંદોલન ચાલ્યો ત્યાંથી જ્યાં કોઈ કાર્યક્રમ હોય જઈએ ને જણાવીએ આજુબાજુ કોઈ બીજા સંસ્થાના આવેલા હોય ભાઈઓ બહેનો બહારથી કોઈ ટીકો લેવા આવેલા હોય કે કોઈ પત્રકાર હોય તેમને અમે અમારી જે માંગણીઓ હોય તે જણાવીએ પણ પત્રકાર કોઈ કદાચ એવો કોઈ મોટો પત્રકાર આવે તારે પણ હું એકલી પણ હું જાઉં એક વખત દિલ્હીથી પત્રકાર આવેલો એ લોકોનો એ સરકારવાળાનો પત્રકાર આવેલો અમને ખબર પડેલી મેં એકલી જ બેન જરા હારા હતા મેં કીધું બેન ઊભા રાખો અમારે તમારી હાથે ચર્ચા કરવું છે ચાલતા જ એમ ગાડી જતી જ ગાડી પકડીને ખૂબ લગીને જે મેં કીધું બેન અમારી આ જમીન જે તમે આવીને કાલના રહ્યા એ અમારી જમીન એ અમારા બાપ દાદાની જમીન છે જે આ તમે હવા ખાવે પણ અમારે આજ સુધી હજી કશું આપ્યું નહીં તમે જે આવીને બેઠા સર્કિટ ઉપર એ અમારી જમીન ઉપર અમારી સાટી ઉપર આ બનાવેલું છે આ જે સર્કિટ ઉપર છે આ બંગલો બનાવેલો છે એ અમારી સાટી ઉપર અમારી જમીન અમારી પેઢીઓની આ સરકારે લઈ લીધી અમને જમીન હાથે જમીન આપવાનું કીધેલું પણ એ લોકોએ કશું અમારો પ્રશ્ન હલ નથી કર્યો આજે તમે બઠાયું દે આ બાજુ આવો જે પેલું હલો આ ગામ દેખાય એ ગામ મારું છે મારું વતન છે ને તમને ટાઈમ મળે તો આવજો હા જરૂર આવ હા એવું દેખી દેલું પણ એ લોકોને ખબર આ નિગવાળાને ખબર પડી એટલે પછી અમને એ લોકો હાથે ભેગા ન થવા દીધા મેં તો ગાડી પકડીને ખૂબ દૂર લગીને જે ચાલતા વાત કરી મેં મારી જમીનો બધી લઈ લીધી અમે પેઢીઓથી આવીએ રે અમને કશું આપ્યું નથી એ લોકોએ થાના ના આવવા દીધા ને મને પકડીને પોલીસ થાણામાં લઈ ગયા આખો દિવસ પછી બિહાડી રાખ્યા એ લોકો નીકળી જતા પછી થાના સાંજે છોડી મૂક્યો એટલે એવું ચાલતું જ આવ્યું બેન ગમે તે કોઈ અધિકારી આવવાનો હોય ને અમને ખબર પડે કે આ અમને આપણે મળવા જવાનું એ લોકો ના મળવા દે આપણને કારણ શું કે આ એમને બધી આ માહિતી આપી દે એમ તો જો અમે અધિકારીને જો સીમન પટેલને પણ મળવા જેલી મેં સીમન પટેલને 2-3 વાર જેલી મળવા ગાંધીનગર પણ જેલી ને અહીંયા સર્કિટ હાઉસમાં આવેલી ત્યાં પણ 2-3 વાર અહીંયા સર્કિટ હાઉસમાં આવેલી ગાંધીનગર પણ જેલી મેં મળવા પછી આ સદાસ્તી કરીને બેન હતા એ બેનને પણ જેલા અમે મળવા પછી કેશુ પટેલને પણ મળેલા પછી સુરેશ મેઠો કરીને મુખ્યમંત્રી હતો એને પણ મળેલા અમે પછી બાબુભાઈ જસુભાઈ પટેલ આવેલો તારે પણ મળેલા તે વખત લાઠીચાર્જ કરેલો વડોને મારેલા પકડીને લીધેલા મારેલા લુગડા ફાડ નાખ્યા રાયજીભાઈને સરકારીમાં દવાખાનામાં પણ દાખલ કરેલો અને તે જ કેસ હજી આ 15 વર્ષ થવા કરે અમારો હમણાં હાલ પણ ચાલે કોર્ટમાં આ અમારી જ્યાં મંગળવારે હતી તારીખ 15 વર્ષ થવા કરે આ બાબુભાઈ જસુભાઈ પટેલ આવેલો તે વખતે આ મળવા જેલા ને આ લોકોએ અમે વિરોધ કર્યો એમ કરીને એ લોકોએ
હોટો પીએસઆઈ તેણે કેસ કરેલો. બહેનોને પકડી જાય, મારે, કંઈ કોડી અવડાય, કંઈ જગ્યા હોય ત્યાં લીજીને છોડી મૂકે બહેનોને. પાછા ફોટોના ભાડે બસમાં, જેલમાં ગમે તે કંઈ કોઈને મળવા જવાનું હોય એટલે એ લોકો જવા જ ના દે ને. ત્યાં હને બેઠેલા હોય ને આપણને અહીંથી જ ચાલો અહીં 144 લગાવેલી હે, તમારે અહીંયા ફરવાનું નહીં. 4 થી 5 માણસ ફરવાના નહીં. 144 હમણાં લગીને લગાડેલી હતી. કોઈ મુખ્યમંત્રી આવવાનો હોય, ગમે તે કોઈ નેતો આવવાનો હોય એટલે એ લોકો એમને ખબર છે કે આ સોગામવાળા કંઈ કઢે મળવા જે હે ધમાલ કઢે એટલે એ 4-5 દાડા પહેલાં જ લગાડી દે 144. જે વખતે ધરપકડ કરે તે વખતે બધાને ખામટા લઈ જાય, પણ જે વખતે સ્ટાફ પશુ છોડવાના થાય એટલે 5 જણને અહીંયા છોડ જાય, 5 જણને હને છોડે, 5 જણને ત્યાં બીજી જગ્યાએ, એટલે ભેગા ના થાય એમ. પાછા ભેગા થઈને કાર્યક્રમ ના કરે. આ જે વખતે જંગલ ખાડા ખોટેતા જંગલ ઝાં ઠાણવાળું, ત્યારે અમને ખબર પડી કે આપણા જંગલમાં ઝાં ઠાણે ને અમારા પાસે અમે ખેતી કરતી હતા જ, અહીંયા ઝાં રોપી દેતા, પછી એ લોકો આલે ના કરવાની દે એમ, એટલે અમે વિરોધ જ કરતી હતા. એટલે વિરોધ કરવા જાય એટલે એમને ખબર પડે એટલે બોલાવી દે પોલીસ. અમારા ઘણી વખત 700-500 આખો ઘર ઘેરી લે પોલીસ. 2-3 દિવસ થાય એટલે પોલીસ આવી જાય. એમની કંઈક પ્રોગ્રામ કરે ને ભેગા થે ને ધમાલ કરે. બહારના માણસો આવે તે અહીં રહે, એ આ કાર્યકર્તા તરીકે કામ કરે, વિરોધ કરે, એટલે માહિતી લઈ જાય. પછી અમુક પ્રોગ્રામ હે એટલે એમને ખબર પડી જાય એટલે ઘરે જ ઘેરી લે. 700-500 પોલીસ મૂકી દે ને ઘર ઘેરી લે ને પછી ત્યાંના તમે વિરોધ કરો એમ કહીને આપણને દબાણ લે. અમારા પ્રભુભાઈને કેટલી વખત એવું હેરાન કર્યા કે તમે નોકરી કરો ને ડેમનો વિરોધ કરો. ને ઘણી વખત એમને બદલી કરી દીધી વડોદરા. કેટલું 2-3 વર્ષ વડોદરા રહી આવ્યા મગજ, તેવા અમે જ બેન એવું મગજની હાર તોય એ લોકોએ બદલી કરેલી. 3 વર્ષ વડોદરા રહી આવ્યા, બદલી કરી દઈએ એટલે વિરોધ ના કરે એમ. પણ ત્યાં વિરોધ શું કા ના કરીએ? અમારી જીવવા માટે અમારો હક અમારે જોઈએ કે ના જોઈએ, એટલે અમે વિરોધ તોય બદલી દે કરેલી. પણ અમે હટી ઘેર એટલે હું વિરોધ કરવાનું ચાલુ. જે કોઈ માહિતી માંગે કે કશે કામ જવાનું હોય એટલે કાર્યક્રમ જતી હતી ને કોઈને માહિતી જોઈતી હોય તે પણ અમે આપતા હતા. એટલે મગજ જો કે પહેલું તો સારું થતું, કેટલા વર્ષ તો પહેલેથી સારું જ, પણ આ એવું આ પોલીસના દબાણથી જ એવું મગજ ફેલ થઈ ગયું ને. તાનું પેલે થોડું દબાણ આવ્યું એટલે તાના હા હુંઠે બદલી કરે, છૂટા કરે. વચ્ચે પછી તાના કે કંઈને રાજીનામું આપી દેમ ને આંદોલનમાં કામ કરવું નથી, કરવી નોકરી. બેન જ્યારથી આંદોલન ચાલુ કરેલું ત્યારથી માર ખાડો ને ખાટા જ આવ્યો ને હજી હંદે માર વળી એ પોલીસ વળી થોડી હાથ પગ ભાંગે જે હે કે નહીં મારતા એવું મારે લુગડા કાન નાખે. બહેનોને ખાસ મારે, બહેનો જ વધારે જોર કરે એમ કરીને. એવું તો જ્યારથી આંદોલન ચાલ્યું ત્યારથી જેલમાં જવાનું. અંબાબેન છોકરાનું લગ્ન હતું તાહડે જેલમાં હતી,
ખેર છોકરાનું લગ્ન ને અંબાબેન હતી જેલ મેં હા એ રેલીનો પ્રોગ્રામ રાખેલો, રેલી રાખેલી હતી, મિટિંગ કરવાની હતી, બધા કાર્યકર્તાઓ ભેગા થવાના હતા. આ ફાધર જોસફને પણ બોલાવેલા અમે, ફાધર જોસફ ને ઈશ્વરભાઈ, વિલુભાઈ, મેઘાબેન એવા બધા કાર્યકર્તાને બોલાવ્યા અને આપણે કંઈક પ્રોગ્રામ રાખીએ તો એ લોકોએ 12 ગામ ઉપર પ્રતિબંધ જાહેર કરેલી, 144 લગાવેલી કે અહીંયા કંઈક પ્રોગ્રામ કરવાનો નહીં એમ. એટલે પછી અમે બધું એવું વિચાર્યું કે આ એનો ભંગ કાયદો તોડાવવાનો. તે વખતે ગિરીશભાઈ આવેલા આપણે અમદાવાદથી, ગિરીશ વકીલ. એટલે પછી ત્યાંના ત્યાંથી આવ્યા રેલી કરીને કેવડિયા બજાર મેં, અને ત્યાં એ પ્રોગ્રામ કર્યો, એવું ભાષાંતર કર્યું થોડી વાર ને પછી ત્યાંના પોલીસને ખબર પડી એટલે ધરપકડ કરીને લીધા. પછી આના લીધા રાજપીપળા, એટલે રાજપીપળા ત્યાંના કોઈને પકડી લીધા, કોઈને માર્યા, લાકડીઓના ગુંડા માર્યા ને બંદૂકોના ગુંડા માર્યા ને એવું બધોને લઈ ગયા પોલીસ થાણે લઈ ગયા. ને પછી થાના બસમાં બેહાડી પછી મોડા સોયરા, પછી આવ્યા રાતે તઈ હો માર્યા જબ્બર, 1-2 જણને બધોને અલગ અલગ ઉતાર્યા રાતે. ફળુભાઈ તો રાજપીપળાથી વાગડ્યા, પૈસા ના મળે એક તો, એટલે થાના સાલતા રાજપીપળાથી વાગડ્યા આવ્યા. જે વખતે બાબુભાઈ જસુભાઈ પટેલ આવેલો તે વખતે અમે મુલાકાત કરવાની હતી, આવેદનપત્ર કાઢવાના હતા. પોલીસે જવા ના દીધા, અમે શાંતિથી એમ તાલીઓ પાડતા હતા અને ગીતા ગાતા હતા, એવું સૂત્રોચ્ચાર કરતા હતા કે અમારી જમીન અમને પાછી આપો ને જમીન નહીં તો ડેમ નહીં, અસરગ્રસ્ત જાહેર કરો, એવો સૂત્રોચ્ચાર કરતા હતા અમે. ને પોલીસને ના ગમ્યું એટલે એમણે પછી એકદમ આવીને મારનું જ માંડ્યા. તે આ બધોને લાઠીચાર્જ કર્યો એટલે રાજીભાઈને ખૂન ચાલુ થઈ ગયેલું, સંપાબેન કરીને હે કેવડિયાની, તેને આ હાથ ફ્રેક્ચર થઈ ગયેલો. પછી અમારા વાગડિયાના વીનું કાંતિ તેને એવું માથામાં લાકડી મારી દીધેલી, એટલે એકદમ જ પડી ગયો. એટલે પછી બેભાન જ થઈ ગયો, બોલવાનું નહીં કશું નહીં. પછી વધારે થઈ ગયો એટલે પછી થાના વડોદરા લઈ ગયેલા દવાખાને, એટલે 12-13 દાડા વડોદરા રાખેલો ને તેનું મગજ હજી દેવું થઈ જાય. જમીન હાટો આપણે આ જમીન હારું આવું બધું લડ્યા તો આવું થાય, એવું કેટલી વખત મારકુટ. રાયજીભાઈ એટલે ક્યાં રાયજીભાઈ? કેવડિયાના રાયજી સગન. એટલે પહેલાથી કાર્ય કરતા, જૂનામાં જૂના દરેક કાર્યક્રમ મેં જવાનું બહુ ભાગ લેતા હતા. પણ આ કેસ લે ને એટલે તાના એમને કશું ના મળે બેન, જમીન હમીન કશું નહીં. એની ઘરવાળી વાસણ ઘસવા જાય ને આવે પગાર ને ખાવાનું લાવે તે જ. એમને બોળેલી બદલી થયેલી, એમને પગાર હગાર ઓછો પગાર, 800-900 રૂપિયા પગાર આવતો તો મહિનાનો. આ નિગમે હોતા હતા એલો પગાર, પણ તે એટલે મારાથી મારું પૂરું નહીં થતું, ઓફિસ ભરવા બોળેલી જતી રહેલી. એટલે એ ત્યાં રીડી આવ્યો થોડા વર્ષ, પણ નહીં પૂરું થતું એમ કહીને મારા હા મેં નહીં કરતો નોકરીને મારી જગ્યાએ મારા છોકરાને લગાડો. પણ તે છોકરાને તેને લગાડ્યો ને એટલા મેં પોહાતો ને એમ કરીને એ રાજીભાઈને ઘરવાળી મહેનત કરીને લાવેલું જ. એવટ કેવડિયા મેં ખાસી બહેનો બધી સાહેબો અહીંયા જ કામ કરે. આ વાસણ ઘસવા જવાનું, પોઠું કરવા જવાનું, કપડાં. એક બેન 2-4 જગ્યાએ 2-4 સાહેબોનું રાખેલું હોય કામ, 300 રૂપિયા મહિને આપે એક સાહેબ, 800-900 રૂપિયા થઈ રહે વળી કદાચ. એવું અમારા ગામમાં વાગડિયામાંથી એવી ઘણી બહેનો વાસણ ઘસવા જાય, સાહેબો અહીંયા કામ કરવા, કચરા પોઠું કરવા. જે વાસણ ઘસવા જાય આ સાહેબો જે અમારી જમીનોમાં નોકરીઓ કરે,
જલસા કરે. આજે આપણી જમીનોમાં જ એ સાહેબો નોકરી કરે, જલસા કરે ને અમારે જ પાછું ત્યાં સાહેબો અહીંયા ગુલામી કરવા જવાનું, એ વાસણ ઘસવા જવાનું, પોઠું કરવા જવાનું, કપડાં ધોવા જવાનું. એ જમીનો ના લેતા ને આપણે હાથમાં રહેતી જમીનો તો આપણે શાંતિથી જીવી ખાતા ને કરવા ત્યાં હું કામ જવાનું. એવું ને 300 રૂપિયા આપે એમાં પૂરું દે ના થાય તે એવું કામ કરવાનું. કોઈ વળી એવું બધી જ બહેનોને એવી મંજૂરી ના મળતી હોય તો વળી પાછા કંઈ દારૂ બનાવીને જીવન ગુજારે. અમારા ગામમાં તો એવી ઘણી એક બહેનો વિધવાઓ હતી તો એવું દારૂ બનાવે ને જીવન ચલાવે. કોઈ હતી લાકડા વિશે બળતને લાકડા લઈ આવે, 15 રૂપિયા ભાડો આપી આવે કોઈને જરૂર હોય તાલે. અને જરૂર બધાને જ બધા જ ત્યાં ડુંગર નજીક હોય એટલે બધા જ લેવા દે જતા હોય. કોઈ માળી જે ઉઠીને આ સલાતો હોય ત્યારે લે વળી 15 રૂપિયા ભાડો. કપિલાબેન, દારૂ ગુજરાતમાં બંધી નથી તો દારૂ ગાળે એટલે તકલીફ ન પડે એ બહેનોને? દારૂબંધી વળી ખરી ને બેન, દારૂબંધી ગાળવાની મનાય ને, વેચવાની પણ મનાય ને પીવાની પણ મનાય. પણ આ લોકો જીવન કેવી રીતે ચલાવે એટલે સુપી રીતે બનાવે. એવું કંઈ ખબર પડી જાય કે આ ફલાણી બેને દારૂ બનાવ્યો કે બોળેલું હે તા માટલું હોલી જાય ને માળે હો ને પકડી હો જાય, કેસ કરે પછી ચાલવાનો કેસ આખી જિંદગી. એ દારૂનો કેસ તમે જિંદગી જતી રહે. એ સમાધાન થાય નહીં તો ના થાય, ચાલવાનું જ. 20-25 વર્ષથી જાય એ દારૂનો કેસ થાય. આખા વર્ષના 12મા મહિનામાં આવે, એ 12મા મહિનામાં એઓને પાછા નવા કેસ કરવાના હોય. એટલે ખાસ બહેનોને એવું કરે કે અમારે 12મા મહિનામાં કેસ કરવો પડે. એટલે તમે અહીંયા કેસમાં શું થવાનું હોય, તમારે 1-2 તારીખો જે હોય એટલે પૂરું થઈ જાય, સમાધાન થઈ જાય. તે કેન હાવટ કેનો હાથમાં લેવડાવે ને ફોટાને આય લટકાવે ને પછી કોર્ટ પોલીસ થાણે લઈ જાય. એવી હેરાનગતિ હોય તોય બહેનો દારૂ કેમ ગાળે? પણ બેન ઘરમાં ખાવાનું જ હોય ના હોય એટલે પછી શું કરવાનું? ગમે તે ધંધો કરવો જ પડે ને ઘણી એક જ બહેનો એવા ધંધા કરીને જીવે. પેલે હું જે કે તેવા ધંધા કરીને જીવન ચલાવે ને તે તેમના છોકરા રે મા બાપ વગરના એવી છોકરીઓ મારી કેટલો હે છોકરા પૈણા એવા થઈ જ જા છોકરા. પેલા થોડા દાડા રે ને રાખું ને તને લીધા એવું કરીને રે થોડો મહિનો 2 મહિના 4 મહિના ને જતા રહે. તાહાના એવી છોકરીઓ તો છોકરા લગ્ન કરે એવા થઈ જાય 2-3 છોકરીના માયોથી ફરતે વળે. એટલે એવું એટલે આ સુલો ચલાવવા સારું એવા ધંધા કરીને લીધી. એવી કેલ્યો અમારે છોકરી ને ટીને હો 3 છોકરા ને પેલી ટીને તે છોકરી ના હો 3 છોકરા. બાપ કોઈ નહીં, આમ જ. એટલે આ પીવામાંથી આ જેપી કંપની આવેલી ને જ આ બધું થઈ ગયું. એ હું કરતી ના બેન થોડું ટાઈમ રહે ને એવું કોઈ પૈસા પેલા જેપી કંપની મેં હટ્ટર ભટ્ટીના માણસો આવે એવી કેટલી બહેનો વાગડ્યાની બહેનો જતી રહી. એવી જબ્બર બહેનો તે જતી જ રહી. આ કંપની મેં હરકા થોડા માણસો બધા આ બધી વાગડ્યાની બહેનો જ બધી લીજા. અડધા પુરુષો બૈરો વગર થઈ જ જા છોકરીઓ બધી. આ જેપી કંપની હમણાં થાવજો એટલે આવે રૂપિયા ત્યાં લગીને ખાઈ પીવે હાવ એવું પેલો પૈસા આપે એટલે રે એટલા દાડા ને પછી ત્યાં મહિના લઈ જાય એટલે પછી પેલો ભાગી જાય એટલે ત્યાં પછી હવાને
પૈસા પાસા હોય તો પેલી કંઈ દવાખાનું કરાવે ને તે કરે ને એની કાર્યવાહી એટલે તાના છોકરા જ કે 3-3, 4-4 છોકરીઓને માયો ફટ્ટે વળે છોકરીઓ એવી કેટલી છોકરીઓ જેટલો દે લઈ લો પાછો ને પાછો દે આવીને રહી દે હે પણ એવું થોડું રટન બેન પણ અહીંયા અને ઘર મેં હોય ના કશું ખાવાનું એટલે પછી તહાના વળી ચૂલો કેવી રીતે ચલાવવાનો પછી 30-35 એવું કઈ આલે ને લાવીને ખાવાનું ને પાછા હોટા ટેવાન ને આવ્યા જેલો પહેલો તો જુવાની મેં જોયા કે તને હીરો ફરે એમ ફરે હમણાં હા એ ઉંમર જતી રહે ટાઈઓનું લગ્ન કોણ કરે એવી જબર પરિસ્થિતિ તા નબળી કોઈ લગ્ન કરવા વાળું નાટિયા થાય ને પછી એટલે છોકરોને કોણ રાખે એટલે લગ્ન ના કરે ને પછી મા બાપ હાવ કઈ મોકલી દે છોકરીને રાખવું જ પડે ને એ આ જેપી કંપનીથી આવવાથી જ આ દુઃખ આટ હમણે આટ ઓછાથી જ જ્યાં છોકરાઓ બધા જુવાન્યા બાકી હુંકડે જેપી કંપનીના માણસો કામેથી છૂટે એટલે 8-9 વાગે પીવા હારું લાઈને જ રહેવાનું પણ જબ્બર મારીને બધોને માયરા જ એટલે હાવ નહીં આવતા ને હાવ ઓસાડે થઈ જ જા કામ ઓછું થઈ ગયું એટલે માણસો ઓછા થઈ ગયા મારે જ જબ્બર હા ગામ લોકો પોયરા અહીંયા ફેરવા નહીં દેવાના એમ ઘરો મેં આપણા ઘરો મેં ઘૂસી જાય હારે નથી કોઈ બૈરું જોયેલું હોય એટલે હા એટલે હાવ કંપની મેં માણસો ઓછા થઈ ગયેલા એટલે હાવ નહીં આવતા હલું ઓડિશા ને બંગાળ ને એમ લેતા ને જતા રહેલા કઈ આવે તાના સેટે જતા લીધેલા તે કઈ આવે તે ના આવ્યો જેપી કંપનીમાં ગુંડામાં ગુંડી જેપી કંપની પેલા નહોતા ગાતા પણ આ જેપી કંપની આવેલી ને દાળ ગાળવાનું ચાલુ કરી દીધેલું ઘરમાં ઝઘડાવડી થાય ને એમ વિશ્વાનો ઓછો ને ઘરવાળા પીવા શીખી જાય ઘરવાળા જ પી જાય તાવ ડેમ મેં વળી કામ વળી ડેમ મેં કામે લગાડે હાના જાય ને પણ પાછા કામે જ લગાડે ના વિરોધ કરે એમ કરીને लगाएला टे सूटा कर दे देला वागड़े का लोग को उसको लेना नहीं और वो तो झगड़ा करते हैं साला ऐसा कर हमको नहीं सूटा कर दे बाकी लगाया था ना ये जीवन ने पन ये माँ लगन नो तो छूटा पहले मैं हो जबर डैम में मेरे सरोवर में डैम में काम है जेली भावनगर दे जेली नकलेश्वर दे जेली पन मैं हो डैम में जबर काम करेली बेन पायलो खोडायलो ने जेली काम डैम में जबर काम करेलू डैम में 5 रुपया रोज आपके था पाया में काम करेलू सिमट में क्या आता गाड़िया जो उसको કપિલાબેન કાર્યક્રમો કે રણનીતિ કે હવે આમ કરવાનું છે તેમ કરવા છે કઈ રીતે નક્કી થતું આંદોલનમાં બધા આપણે આગળથી નક્કી કરીએ બેન કેવી રીતે હું કરું લોકો આવે તેમને કેવી રીતે ઉઠાડું બેહાડું આપણે એની સગવડ કરવું પડે
વળી બેનરો તૈયાર કરવું પડે, તા કોણ કરે એવું. પછી કઈ જગ્યા નક્કી કરવું પડે, કેટલા માણસો આવે, કાં ઊંઘાડવાના, કેવી રીતે ખાવાનું તૈયાર કરવાનું એમ. એટલે પછી તહાના કાર્યક્રમ નક્કી કરે બધા મળીને. ને કોઈ કદાચ વધારે માણસો આવે તા થોડું ફનફારો દે ભેગો કરીએ. કોઈ વળી કદાચ ના પૈસા હોય તો અનાજ આલુ એમ તા તેવું દે કોઈ કરે. વળી થોડું આપણે આંદોલન તરફથી સાથ સહકાર મળે, થોડું ગામમાંથી ભેગું કરીએ. એને બહારના માણસોને આવીને આવે તેમને અમે ખવડાવીએ, ઊંઘાડીએ એવું. ને દૂર કાર્યક્રમ હોય તો કેવી રીતે વ્યવસ્થા કરવાની, કયા વાહનથી જવાનું, આપણે ટળક કરવાની હોય તો તે પ્રમાણે કેટલા માણસો થાય તો કેટલા ટળક કરવાની એવું દૂર નક્કી કરીએ. કાર્ય કરતા આપણે સંપાલાલ હે, પછી ગામના પડવુભાઈ હે, પછી આ શાંતિલાલ હે, એ કોઠી માઠી ભાઈઓ તૈયાર થાય કે આપણે કયો ટેમ્પો કોને કરવાનો, કેટલું ભાડું આપવાનું એવું. પણ હા જ્યારથી આંદોલન ચાલેલું ત્યારથી દિલ્હી મુંબઈ અને દિલ્હી જો કે ને તે દહેક વખત જઈ આવ્યો હે બેન. દંકેલ પસ્તા વખત જઈતા, પછી કયા ખૂબ જ કાર્યક્રમ વખત જઈતા, પછી એ આ નેતાઓને મળવા ખૂબ વખત જઈ આવી મેં. ને મુંબઈ હંડે ખૂબ ઘણી વખત જઈ આવી મેં. ધરગામમાં જઈ આવી કેટલી વખત, વડોદરામાં હો, ગાંધીનગરમાં હો કેટલી વખત, 2-4 વખત ગાંધીનગરમાં જઈ આવ્યા. એક નેતો બાકી નહીં રાખ્યો. આ હમણે હે હલો મનમોહન સિંઘને નીંજા મળવા ને નરેન્દ્ર મોદીને નીંજીએ મળવા, એટલો જ બાકી રીજેલા હે. બાકીના એ સિવાયના બડ્ડોને જ મળેલા. ઇન્દોરમાં જતા, પછી હળસોટમાં પહેલી શરૂઆતમાં હળસોટમાં થયેલી મિટિંગ, જબ્બર મોટો કાર્યક્રમ કરેલો. તા જતા તારે અઠવાડિયું રેલા અમે ત્યાં 10-15 ટળકો ભરાઈને આ વગેરેના માણસો બધા 100 ગામના માણસો જતા હળસોટમાં. પછી બરવાનીમાં કેટલી વખત જઈ આવ્યા. બાબા આમ તેના ત્યાં હોય આનંદવન કે ત્યાં કસરાવટમાં જઈ આવ્યા. ઇન્દોરમાં તો નર્મદા કંટ્રોલનો ઓથોરિટીને કેટલી વખત ઇન્દોરમાં મળી આવ્યા. ભોપાલમાં હોય, પછી આ સાગબારામાં જઈતા. આ કોણ તમે બેન આપણે રીસનું જે અભિયાન એકાદ કાકાને એવું વાઘ ખાજેલો ને જતા આપણે તા જઈતી. પછી દાંડાવાડીમાં જતા આપણે મિટિંગ કરવા, આપણે ભીમો ભાઈ ને એમ બધા. પછી પીપલોટ ઘંટ પીપળ અભયારણ્યમાં એ અભયારણ્ય હા એવું સોરપાનું હું અભયારણ્ય બનાવવાના હે એમને દેખ જમીનો જવાની હે એવી લોકોની વાતો જાણવાને જણાવવા જેલા કે અમારે આવી પરિસ્થિતિ હે, અમારી જમીનો જે અમને નહીં જે કશું આપતા, તમે તમારી જમીનો ના આલતા ને તમારો હક છોડતા ના હોય એવું મિટિંગો કરવા. અને લોકોએ ખાસો બધો સાથ સહકાર આપેલો દે. ડેમના બાણા ડેમની ઊંચાઈ વધી જાય એટલે પછી ડેમના બાણા બંધ કરી દે એટલે પાણી બધું ઉપર સંગ્રહ થઈ જાય. એટલે નીચે પાણી જવાનું નથી, મચ્છી કે એવું કશું ના જાય. નીચે પાણી જાય તો એ લોકો મચ્છી મારે ને એમને રોજીરોટી મળે ને. એટલે એના માટે થોડી ચર્ચા કરવાની હતી. એટલે અમે ત્યાં જેલા ને હા સરસ મિટિંગ થયેલી બેન ત્યાં હો કે પાણી અમે કીધું કે આ ડેમ બાંધવાથી શું અસર થવાની તો મને એમ એ લોકોએ કીધું કે ડેમ બાંધવાથી આ પાણી અહીંયા નીચે આવે ને તો પછી અમારી રોજી કેવી રીતે, અમે જીવું કેવી રીતે
મચ્છી પછી મચ્છી ના આવે ને, પાણી ના હોય તો મચ્છી કંઈથી હોય, એટલે આવું નુકસાન થશે મને. એટલે તમે સાથ સહકાર આપો તા સારું, અમે હો જોડાવા માંગે એવું. અમે થાવ ઘુમાવ્યું, પણ તમે ના ઘુમાવો. તમે પણ જાગૃત થાવ ને સરકારની સામે લડો ને, અન્યાય સામે લડો ને, તમે પોતાનો હક તમારા હાથમાં રાખો, એવી રીતે સમજાવવા જતી હતા અમે. ને લોકો સાંભળતા હતા તે પણ બહુ લોકો બધા સાથ સહકાર રસ્તામાં આપણને તો એમ એટલા માન આપે, આ વિનાશ થાય તે રોકાવે. આ બહુ સારું, લોકો કેટલા બધા જાગૃત થઈ ગયા, આવું ના થવું જોઈએ. બહુ માન તમે નાયાત્રા મેં જલાતા હો ગામડે ગામડે ને 100 ગામનું ગમે ત્યાં 100 ગામની વાત આવે એટલે લોકો એકદમ જોવા ઊભા થઈ જાય. માલી ગામમાં એ વડો આપવાના હતા એ લોકો બેનો. આટલું બધું આ બહુ લઈરા તાકત કરીને આ આંદોલનમાં આટલું બધું એવી રીતે ત્યાં બોલાવેલા હતા. મેં ને મેઘાબેન ગયેલા અમે એવોર્ડ લેવા આંદોલન ને એવોર્ડ આપેલો, ત્યાં હું એવોર્ડ લેવા હું ગયેલી. ત્યાં હું બહુ બધું 100 ગામથી બેન આવે, એમ કંઈ બહુ બધા આપણને આ શોષણ બધા જોવા આવે. 100 ગામની બહેનો બહુ તાકાતવાળી કેવી છે એમ કરીને જોવા. પછી આ માછીમારોનો કાર્યક્રમ હતો ઉમરગામ કરીને ગામ, જબર પબ્લિક ભેગી થયેલી ત્યાં હો. એટલે 100 ગામથી બહેનો આવી એમ અમે જેલા ત્યાં બંધ કરતા હતા, મચ્છી મારવાનું બંધ કરતા હતા. એ લોકોને બંધ કરતા હતા એટલે કે અમે બંધ કરી દઈએ તો અમે જીવી કેવી રીતે. કાર્યક્રમ હોય એટલે જતે હતા જ બેન. તકલીફ વળી હવે બેન, અહીંથી જો આપણે પોતાના વાહનમાં જઈએ તો ના તકલીફ પડે, પણ હાવ ત્યાં આપણે ગાડીઓમાં ટ્રેનોમાં જવાનું એટલે એટલી બધી પબ્લિકમાં જવાનું, એટલે હાવ બેહવાનું જગ્યા ના મળે, ઊભા જવાનું. આટલા પગથી જાય, બેહવાની જગ્યા ના મળે, ઊંઘવાની જગ્યા ના મળે, રહેવાની પછી ખાવા પીવાની તકલીફ હોય. પણ એવી રીતે અમે ત્યાં રહેતા હતા ને અઠવાડિયું 10 દિવસ એમ રોકાતા હતા. બેન 24 કલાક 3 દિવસ લગીને ટ્રેનમાં બેહે જવાનું, એટલે રોકલ હોય ટ્રેનમાં, એટલે જગ્યા ના મળે બેહવાની કે ઊભા જવાનું. એટલે આ સોજો આવી જાય ને લોહી ઉતરે, એટલે ઝપાઝપી પણ થાય બેહતી વખતે. બેહતી વખતે અહીંયા બેહવાનું, ત્યાં હળિયો કાઢીને જવાનું. ત્યાં વાગડે એટલે વાગડેથી હળિયો કાઢીને પાછું અંબાબેન વામેથી જાય, માંડેથી જાય, ટીંગાઈ હળી હંડે જઈએ, રડી દે જઈએ, ટીંગાઈ જઈએ. એવું જ અમે વેઠેલું. પણ એ આપણા દુખાડું હુકડે જ ધક્કામ ધક્કી એકબીજાને ધક્કો મારીને સરવાનું ને મેલતાને જતાડે તો હા મેલતાને જતાડે આમ કરીને રડ્યા દે. ત્યાં આપણો વિસ્તાર હતી, આપણને કોઈ ત્યાં ભૂલે પડ્યું ને મેલું આવે ને એકલા દે જતાડે. હું મુંબઈ દિલ્હીમાં ભૂલે પડી જાય ત્યાં શું કરવાનું. પણ એમ બધા કાર્યકર્તા હોય એટલે ગણતરી કરે, આલા માણસો હે, આલા ફલાણું કંઈ ઢીકણું નથી, એવું બધું દેખરેખ રાખે. વગર ટિકિટે જવાનું આપણે. હા એટલું બધુંનું ભાડું કંઈ લેવા જવાનું, કઈથી કાઢ્યા પૈસા. સેકીને આવે તો ભાડે તે કાઢી મેલે. સેકીને આવ્યું એટલે અમને ઉતારી પાડ્યા હતા. હાના અમે કીધું પૈસા હોય ત્યાં ટિકિટ ના કરાવતા.
એકાદ વાર વીપી સિંહને મળવા જતા હતા બોટ ક્લબમાં કેટલા દિવસ રહેલા. પછી એકાદ વખત પાછા એક વખત જતા હતા તે જંતર મંતર કરીને જગ્યા હે ને ત્યાં રહેતા. ઇન્દોર જતા અમે ત્યાં જે આપણે એની ઓફિસ છે ને નર્મદા કંટ્રોલની ઓફિસ ત્યાં 4-5 દિવસ ત્યાં રહેતા. માંડવા જેવું બનાવેલું ત્યાં મળવા જઈએ એટલે ત્યાં બેસી જવાનું. ત્યાં ઇન્દોરમાં કેટલી વખત જતા તો અમે કબજો કરી દઈએ કે અમારી જ ઓફિસ છે, અમે અહીં જ રહેવાના. એ ઓફિસ મેકી નાહી જતા રહેતા. હા ના ઘણી વખત જળસિંડીમાં ડૂમખેરીમાં જતા હતા, સિમલખેરી એ હાફેજપુરમાં એ મંદિર કે ડૂબીશું પણ હટીશું નહીં, બહુ આંદોલન ચાલતું હતું. ને માણવેલીમાં ગમે તે કંઈ થયું, ડૂબા કર્યા કે કોઈ બીમાર થયું એટલે પાછું જવાની મુશ્કેલી જ હોય મને. એટલે અમારું ઘર સ્ટેશન થઈ ગયેલું કાઢે જેવું છે. ને પ્રોગ્રામ હોય એટલે 700-500 માણસોને હા બીજત રખાય ના હોય, આપણે રાખવું પડે. એટલે પછી થાકલા પાકલા આવીને હું પાછા ટેટ હું જાય, આપણે આવીને પછી હા આપણા ઘેરથી લાવેલે આપણે સારવાર કરવું પડે. એટલે જે કંઈ હોય તે ખાવાનું બનાવે ને ખવડાવીએ, ઊંઘાડે, ઘઉંનો ભૈરો હે કે દાળ એવું બનાવી દઈએ. ને કોઈ કદાચ બીમાર થઈ ગયું હોય તો તે દવાખાનાનું પડવું કોઈ કહે તો દવાખાને દે તેરી જાય. કોઈનું કદાચ રાસી પ્લે કોર્ટનું કંઈ કામ હોય તે પણ કરીએ. અમારથી જેટલું બને એટલું અમે કરીએ. અને મોખા ઉપર અમારું ઘર. જીવનસારનો સામાન લેવા તો દર મહિને 5-10 નિહાળી આવે જ. અનાજ સાફ કરે, સારવાનું હે, દળાવવાનું હે, પ્રભુભાઈ દળાવી દે હાલતી તા. દળાવીને તૈયાર કરીને અમે બધું પૂરું પાડતા હતા ત્યાં જીવન સારામાં. પહેલાં તો બહુ આવતા હતા કાયામાં. દિવસના 2-3 માણસો એવા તો હોય, કોઈ વિદેશથી આવતા હોય તે બેન એકલી ઇંગ્લિશ જ બોલાવાળા હોય. એક વખત રોલા ઉપર શાક આલે તો શાક ખાય રોટલો ફગાવી દીધેલો આમ ડીશ જાણીને. એટલે પછી મેં કીધું એમ કર્યું એટલે ખાઈ લીધું. પછી એક વખત એક જુલીબેન કરીને આવેલી હો, તે હો વિદેશથી જોતી. તે વળી મળખે ઉઠી મેં હો, એને એ હો મળખે ઉઠી હો. તે એને જેવો હતો સંડાસ ને સુલે રોટલા બનાવતા આવીને મને ઊભી કહે કપિલા બેન લઠવીન. હા મેં કીધું લઠવીન મેં કેમ હું કે લગભગ એક અડધો કલાક જેવું. હા કે હાવ મેં થાને પ્રભુભાઈને કીધું થોડી વાર જાગો ને આ બેન હું કે મને લઠ્યું એમ કે મને મને કહે કપિલા એ તો જરા મેં જવા કે એવું ઘણી એક વખત એવા પણ માણસો આવતા હતા. એવી બેનો જબ્બર આવીને જેને પણ એમ ત્યાં આવે ને એટલે ગમી જાય બધોને. આપણા ઘેર આવે એટલે તે જુલીટ ખૂબડેલી ખાસી 2-3 મહિના રહીને જેલી. પછી એક એન્થની કરીને ભાઈ હતા 3 કે 4 મહિના જેવા રહેલા. તે આવી રીતે કંઈક માહિતી ભેગી કરવાની હતી. એક નીતા કરીને બેન હતી, ભણવા મૂકેલી હતી. તે બધી માહિતી ભેગી કરવાની હતી. બહારના હોવું જબર બધી બહેનોને જોઈતી હતી માહિતી. તે લીધે જાને આપે લીધે જેટલું બનેલું એટલું કર્યું. લગભગ આ આંદોલનના થાવ કેટલા 25 વર્ષ થવા કરે આંદોલન ચાલ્યું તેના. એટલે 25 વર્ષથી સેવા કરીએ.
એટલે જે કોઈ આવે તેમને જગ્યા જેવી એટલે જ પાછું જવાનું મન ના થાય. પણ હા હમણાં તો આવે ખરા, પણ આ બધું થોડુંક દબાણના કારણે આવે, પણ આવે ને તાત્કાલિક જતા રહે, એટલા નહીં આવતા. હાવ એક જ વારે કાર્યક્રમ નક્કી કર્યો કે જળ સમાધિ લેવાનો, ને પ્રભુભાઈએ તો એવું નક્કી પણ કરેલું કે જળ સમાધિ લેવાની એમ. પછી પાણી સડતેટું જબ્બર જોડે પાણી સડતેટું, એટલે આખો દિવસ ઊભા રહ્યા, એટલે પાણી સડતેટું એટલે સર્યું, આ પગોમાં આવ્યું, આ ગૂંઠણમાં આવ્યું, પછી તોય ના હેઠા એટલે ગળા લગીને પાણી આવી જ ગયું. એટલે પછી ગળા લગીને આવ્યું એટલે પોલીસને ચિંતા ભરાઈ કે આ લોકો હટ્ટાની ડૂબી જે હેઠા ઉઠે આપણે જવાબદારી. એટલે પછી થાની પોલીસ વડોને હાથે પકડીને બહાર ખેંચી કાઢ્યા, ધરપકડ કરીને પોલીસ થાણે લઈ આવી. એટલે પછી ત્યાંના એવો કાર્યક્રમ બંધ રહ્યો. જબર પોલીસ, તમે જ્યાં જો ત્યાં ઘડો મેં પોલીસ, કોટીરો મેં પોલીસ, પછી આખી નર્મદા પોલીસ, આખી માણીબેલી મેં પોલીસ, તમે જ્યાં જુઓ ત્યાં એક નાકું નહીં બાકી, એટલી પોલીસ આખી અહીંયા માયના એટલી પોલીસ મુકાયેલી તે વખતે. બહુ પોલીસ, લેડીઝ પોલીસ ને બહુ પોલીસ અમારા ઘરમાં મૂકી દીધેલી પોલીસ. જે સમાધિનો કાર્યક્રમ હતો ત્યાં સીતાવાડી કરીને એક ગામ હતું, આ માણીબેલીનું ગામ સીતાવાડી. એ મોટો એમ એ તો ત્યાં મોટી ભકોલો, ત્યાં 500 માણસો ત્યાં સમાયેલા. અમે તો એક પોલીસને ખબર નહીં આવે, પોલીસ ઉપર પડીને જાય અંદર મોય અંદર છુપાયેલા. એવી રીતે કાર્યક્રમ કરી લો. અમે ચાલતા જેલા ફરીને ડુંગર મેં આયન બધું ડૂબીને એમ જેલું, એટલે જવા ના દે પોલીસ. એટલે આપણે જે પ્રભુભાઈ જ્યાં જાય ત્યાં પાછળ ચાલવાનું. અમે ગમે ત્યાં કાર્યક્રમમાં જવાનો હોય, દિવસે જવાનું હોય તો આગલા દિવસ ના નીકળી જઈએ, રાત્રે જ. એટલે 2-3 દિવસથી નીકળી જઈએ, કોઈને ખબર નહીં પડવા દેવાની. ચાલતા જવાનું હોય તો ચાલી જવાનું, ના જવા દેતા. નહીં તો એમને ખબર પડી જાય એટલે અમારું ઘર તરત જ એ લોકો જપ્ત જ કરી દે. હમણાં પડવેટે જવાનું હતું, તા નહીં જવા દીધા. જે આપણે ખાસ મુખ્ય માણસ હોય તેઓને એ લોકો પહેલાં જ એને વીણીને મૂકી દે. તો આપણે પછી ત્યાં આપણે પહોંચવા ના દે ને આપણી વાતો ત્યાં હા કોણ આપે. આપણે ત્યાં ઈચ્છા હોય જવાની ને આ લોકો જવા ના દે. એટલે અમુક જવાનું હોય એટલે ઘરનું દે નહીં વિચારવાનું. કપિલાબેન, તમે કીધું કે પ્રભુભાઈ તો જલ સમર્પણ કરવાનું નક્કી પણ કરેલું. જે આપણી આ જમીનો બધી લઈ લીધી ને સરકાર સાંભળતી નહીં તો જીવીને દે શું કરવાનું એમ દે મળવાના છે. એ કાર્યક્રમ રીત જોઈ એટલે પછી ત્યાં એમનું એવું એક જ મન થઈ ગયેલું હતું કે મારે નોકરી નહીં કરવું ને રાજીનામું હાલ દેવા ને આંદોલનમાં કામ કરવું છે. પણ હવે છોકરા થઈ જ જાય એટલે કે જમીન વળી મળે ને પપ્પા હાવ અમે થઈ જ જા હાવ જમીનનું કંઈ ટેન્શન નથી રાખવાનું, આપણે જીવું જમીન વળી લડે હતા નહીં મળે ને આપણે લડવાનું. હજી જબડું બધું લડવાનું છે આપણે અટાનું, એટલે લડવાનું આપણે હક આવટ આપણે લડીએ રાજીનામું કાઢવાનું, ઉલટો હજી હક માંગવાનો સરકાર બે. છોકરાઓ નાના હતા તોય જલ સમર્પણનું નક્કી કરેલું પ્રભુભાઈ? બેન છોકરા ખૂબ નાના, બેન પેલો નાનો ઢાવ ટેટો બેન ત્યારથી જ આંદોલન ઢાવવાનું સોડાવી મેલું ને આંદોલનમાં ચાલુ થઈ. પહેલી શરૂઆતમાં 68માં કાર્યક્રમ જેલે ત્યારથી જ ત્યાં નહીં. એ તો આ બાજુમાં નથી પેલા સનો
એની જોડે જ રહેતો, એ જ ખવડાવી દે ને છોકરોને હોવા દે. મેં તો મારું ઘર મૂકીને જતી હતી એમને એમ જ. એ આ છોકરોને દેખરેખ રાખે ને ઘર હાંસવી લેતી હતા. કાયમ જ જવાનું એટલે કામે જાય ના જાય એટલે થોડો પગાર દે ઓછો આવે એટલે અસર તો આવે ને બેન. પણ એ તો બધું હાવ સાયલા કરે એવું બધું વિચાર એમ જ મળે તેની કરતા જળ સમાધિ લીધી હોય તે સારું એમ એવું કહેવાનું હતું મને. એવું જ કે આલુ બધું લઈ રહ્યા ને ઉપસના હલ નાખ્યો મને હું લોકો હું કે એટલે એવું મગજ એવું થઈ જાય. આ જો ફલાણો આટલું બધું લઈ રહ્યો પ્રશ્નના હલ થયો એ હું લડીને મળ્યું એમ કે મને એમ ને પાછી બદલી થઈ ગયેલી. થાકી જ જવાય, આટલું માથું દે ને ઓરાતું એવું થઈ જાય. અમુક ટાઈમે થાય એમ હુઈ જાય તાજ હાર લાગે, થોડી વાર આરામ કરે તાજ. તમે આજે કીધું કે પોલીસ લોકો મારે ને બેનો નહીં મારે ને, તો એ મહિલા પોલીસ કરે કે પુરુષ પોલીસ? એ ઝાપો મેં બેન એ તો મહિલા પુલિસ ને બેનો નાગા થતા એ તો પુલિસ બી ફરી વળે. તેઓ અમે કાંટા તૈયારી લેડીઝ લેવા જાય પુલિસ જ. આ હમણે કાર્યક્રમ હોતો હાથે બજારમાં કા જવા દીધા. હારી તે કાર્યક્રમ કર્યો ને પછી થાના બજાર મેં જતી તા બધા વેરા જતા બેનને મૂકવા જતી હતા અમે બધી બહેનો. તાતે અહીંયા રસ્તામાં જ ધરપકડ કરી. તાતે અહીંયા લેડીઝને બહેનો ગાંઠે તે પીએસઆઈ બધી બહેનોને ફરી વળ્યા ને તાના. પણ તે બહેનો હંડે તે બજારમાં ના જવા દેતા કહીને એમ કહીને અમે બધી બહેનો કોટીરે પડી જઈએ. તે પોલીસ કાં જાય ગાડી લઈને? ત્યાં લેડીઝ કઈ જાય ત્યાં એટલે પોલીસ જ ફરી વળે. કવિલાબેન, તમે આટલા વર્ષ તમે કીધું આંદોલન ચાલુ થયું એ ત્યારથી આટલો જેલ પોલીસ આ તે, તો તમારો પ્રશ્ન કે આ ડેમ વિશેનો કઈ પ્રશ્નનો કઈ હલ તમારા હિસાબથી કઈ આવ્યો? આલુ લઈ રાતા વળી બેન ફાયદો વળી ઘણો ફાયદો થયો. હું કા કે પહેલી સરકાર તો એવું જ કહેતી હતી કે તમને કશું ના મળે, તમને તો ઘેટા બકરોની પેટ હાંકી કાઢવાના, ડોજેલો માર દેવાનો, તમને ઉંદીરોની પેટ ઠગેરવાના એવું બધું કહેતી હતી સરકાર. પણ હમણાં સુખથી જે સરકાર એવું કશું કહેતી નહીં. હું કાને કહેતી કે આંદોલનના કારણે નહીં બોલતી સરકાર, કશું આપતી નહોતી સરકાર. તેના કારણે આ 37,000 લોકોને આપ્યા એ અમુકને. પછી આંદોલનના કારણે જ બેહી રહ્યા. નીતરને જો આંદોલન ના હતું ટાળું એ લોકો આ નાળવા દેતા ટાળું કેવડિયાને કંઈ હટાવી દેતા ને. તે તોય આટલું આંદોલન ચાલે તોય છતાં એ લોકો નોટિસ વાળવાનું ચાલુ જ ઘણા હટાવવાનું ને લોકો બેહી રહ્યા. ને જે બસીલી જમીન હે તે લોકો કરે હંડે કરે ને પાકો ખાય હંડે ને બોલતા શીખી ગયા એવું. અમારા ગામમાં ને બધા લોકો કરે ખેતી 2-3 વર્ષથી જાય. જે ખુલ્લી થયેલી જમીન હતી કરે જ, કેવડિયામાંથી કરે જ. આંદોલનના કારણે જ આલુ લઈ રહ્યા જ. પણ અમારા ગામમાં જે ટોળ બાંધેલો ખરો કે નહીં, એટલે ટોળમાં પહેલાં કશું નહોતા કરવા દેતા. લોખંડ પડેલું હતું, બધી એંગાલો પલેટો ને હળિયા મોટા મોટા આવા સટ્ટા બનાવેલા હતા. તે આ બધું ડેમમાં બધું લોખંડ જતું રહ્યું એટલે અહીંયા બધું લોખંડ પડેલું હતું. એ જગ્યા બધી દબાયેલી જ કહેવાય કે ને એ ખુલ્લી ના કહેવાય. એટલે હમણાં હેઠે બધું લોખંડ ઉઠી ગયું એટલે આ બધી સપાટી થઈ જઈ. આવ મોટા મોટા ગયા નંબર એમ ખુલ્લા થઈ ગયેલા એટલે લોકો કરે ને ખેતી. એટલે અમારી જમીનો તમે ખુલ્લી થાય છતાં તમે પાછા હાલતા નહીં, તમે વેચી ખાવ કે પાછા નવો નવો કામમાં ઉપયોગ કરો ના કરવા દઈએ અમે ખેરવાના એમ કરીને. તમે એસઆપીને આલો ઘડી મેં પોલીસ થાણું બનાવો, પાછા કોઈ બીજું કોઈ બોમ્બે કંપની આવે તેને આલો, પોટોની માલિકને આલો ને જમીન
પહેલેથી જ કરતી હતા જ બીજી કમ્પાર્ટમેન્ટ એ લોકો ઘૂસવા ના દે પણ આ આંદોલનના કારણે લોકો ઘૂસી જાય ને પછી અમે આંદોલનના કારણે પહેલે બધું સાહેબોનું બહુ બધું દમાડ હતું એટલે ઘણા જે કમ્પાઉન્ડમાં હતા તે ઘણા બધા રોડે લઈ આવેલા લોકો તમે અહીંયા કમ્પાઉન્ડમાં કોઈ ઘર ના જોઈએ એમ તહાને હા પાછા આંદોલન સાયલું ત્યાં પછી પોતપોતાની જગ્યામાં પાછા ઘણા બનાવેલા એટલે લોકોને એવું કે અમારી જે જમીનો ખુલ્લી છે અમારી નાટોમાંથી જમીન આલતા હોય તો અમારી જે છે એ અમને પાછી પરત કરો બીજા હાથ કે 3 એકર આલવા કે ને 4 એકર આલવા કે પણ એ આપણા લોકોની વાતો સરકાર કોઈ કશું નહીં કહેતી આલવા આપણા કોર્ટમાં નતો કેસ ચાલતો તો કેસ આપણે તરફ નહીં આવ્યો ને કેસ મેં દે હારી જ જા ને એલું થતું દે નહીં આવું કોઈ કાર્યકર તો અહીંયા રહ્યા ના બધા જતા રહ્યા ખાસ કાર્યકર્તા રહેતા હતા આવા નોટિસો દે ના વગર આ નોટિસો દે ના આવતા ને ઘણા દે ના હટાવતા જો બેન સંપાલાલ હોટ હતા સંપાલાલનું લગ્ન થઈ જ ગયું ગોપાલ હોટ હતા ગોપાલનું લગ્ન થઈ જ ગયું આવા અરુંધતીબેન હોતી હતા તે જતા રહ્યા હા મુખ્ય માણસો પહેલું હે તેઓ બધા કાર્યકર્તા હોતા એટલે ગમે તે કોઈનું દબાણ આવતે તો તે ફોલ લેતા હતા ને હમણાં હે તે આવું કંઈ દબાણ આવે તો આપણે અમારે જાતે ફોડવું પડે એવું આવા તમે હોતા તે ઓછું થઈ જ જાય આવવાનું ભદ્રાબેન હોતી તે જતી રહી ને આપણા કાર્યકર્તા હોતા ભીમાભાઈ હતા તેની બરોડા હોતું ઓફિસ હારી હોતી કાર્યકર્તા હોતા હતા પછી સુકુમાર હતા તે બધું કામ કરી લેતા હતા બરોડા ઓફિસમાં ને કોઈ રહેતું બરોડા કાર્યાલય ચાલુ રહેતું હતા સારું તમે કીધું આ નોટિસો મળી એટલે આ કઈ નોટિસો મળી અને ઘરા બી ના તૂટતા એટલે એનો શું મતલબ નોટિસો એટલે ઘણા હટાવવાની ને કેવડિયાના ઘણા નોટિસો ગયા વર્ષની આવેલી ને ગયા વર્ષે એ લોકો હટાવવા દે આવેલા ડોજેલા મારવાના હતા પણ બધું આખું ગામ બધું ભેગું થઈ ગયેલું એટલે એ લોકો બીજ જાય એટલે નથી આવ્યો લોકો આવે ખરા એમ બધું જબર ભેગા થઈ ગયેલા આખું ગામ બૈરું છોકરા હંગાટે જબર લડત કરેલી ગઈ સાલ એટલે નહીં આવ્યો હટાવવા હંગાટે જે પેલી બોમ્બે કંપની ને વેચી દીધી એ જમીન રાજકમળ એટલે અમે હા વેચાણ કરી દીધી આ નિગમે એટલે વળી એને હક પણ મળે એ કોટ બાંધે ને એટલે કોટ આ કોટ બાંધ્યો ને અહીંયા ઘર એટલે કોટ નથી ઘર ઘણા ના જોઈએ મારે એમ એટલે ઘણા હટાવી દેવાના એમ કપિલાબેન મેં તો તમને ઘણા બધા સવાલ પૂછ્યા અને તમે જવાબ આપ્યા તમારે કાંઈ કહેવાનું છે હવે હા અમે તો આટલા વર્ષોથી લહેરા જ બેન પણ હા મારું એવું કહેવાનું છે કે અમે લહેરા ને આંદોલન તરફથી થોડું વેરાયેલી લહેરા પણ નંદનીબેન ને મેઘાબેન ને અરુંધતી ને એવું બધું કાર્યકર્તા હતા એમને અમે બધા હાથે રહીને લહેરા આટલા વર્ષ લહેરા તો એમને હાવ સોગામની વિશે લડે સાથ સહકાર આવેલો તો અમે હજી અમારું સારું છે તો એમનું હું કહેવાનું છે અમને સાથ સહકાર આપે કે નહીં હાવ સોગામની બહેનોને ભાઈઓને અમે લડ્યા જ હજી પણ અમારે હજી સાથ સહકાર જોઈએ તમારો અમે અમારો હજી પ્રશ્ન નહીં હલ થયો તો મારું એવું કહેવાનું છે કે મેઘાબેને કે નંદનીબેનને કે પછી શ્રીપાદભાઈને કે જે આપણા કાર્યકર્તા છે અરુંધતી
મોટા મોટા હે તો અમારે વિશે હું વિચાર્યું લડવાનું કે પછી હાવ કરવાનું જમીન હાથે લઈ જમીન હારું લઈ રહ્યા પ્રશ્ન હલ ના થયો હજી આંદોલન દે કંટાળી જ ગયું કે પછી નહીં લડતા આવ આટલા વર્ષ લગીને લઈ રહ્યા સ્વગામનો પ્રશ્ન હલ નહીં થયો ને નહીં હવે નહીં લડતા એવું કદાચ મનમાં હોય તો મારે નંદની બહેનને દે પૂછું વળી સાથ સહકાર મને ઠેઠ લગીને પ્રશ્ન હલ ના થાય ત્યાં લગીને સાથ સહકાર આપો કે કેમ એવું પછી તમે ના સાથ સહકાર આલો તો પછી અમારે આગળ શું કરવાનું અમે કેવી રીતે અમે જો કે જીવા પણ હાવ અમારા હજી છોકરાઓ ને જીવવાનું હે હજી એ રીડીન જેલા અમે નાના નાના છોકરાઓ આ ગોપાલ તો એકદમ છોકરો જ આવેલો કમળુજીજી હે પછી આલોકભાઈ હે શિવલીબેન હે કે પછી અમે અમુક ટાઈમે કદાચ કે તેઓ કાર્યક્રમ કરીએ તા તમે અમારા કાર્યક્રમ તમે આવો કે ના આવો મને સાથ સહકાર આપો કે નહીં કોઈ આવે ને તો પૂછીએ અમે આ સંપાલાલને હમણાં મેં કીધું આટલા વર્ષ તમે જતા રહ્યા તમે હાવ મને ભૂલી જ જા અમારે હજી પ્રશ્ન હલ નહીં થયો ને તમે જતા રહ્યા મિલતા ને અમે હાવ તમે મને ના સાથ સહકાર આપો કાર્યાલય પેલું કોઠી કાર્યાલયમાં કોઈનું કોઈ રહે તા સારું પછી કાર્યાલય હસવાય ને પછી કંઈક કાર્યક્રમ કોઈ અધિકારી આવે આવટ કેટલા વર્ષથી અધિકારી કોઈ આવે બેન તો અહીંયા ખબર જ નહીં પડતી આ જો આ કેટલું થયું સોતરે બેઠેલા હે તો એ લોકોને કોઈ અધિકારી આવ્યો હતા અને કોઈ ખબર કાઢે કે અમુક અધિકારી આવ્યો ને મળવા જવાનું હે એમ કહેતા એ લોકો જાય આ નર્મદા કંટ્રોલનો ઓથોરિટી હમણાં કેટલા દાડા આવીને રીત ગયા એમને કોઈ ખબર જ નહીં તેમને શું ખબર પડે અહીંયા બેઠેલા હે ને આ લોકો લડે તે તો આપણા કાર્યકર્તા હોય એટલે ગમે તે રીતે લોકોને ત્યાં મલાવે આવેદનપત્ર કરાવે આ 107 વર્ષ થવા કરે આ સંપાલાલ ને એ લોકો રહેતા હતા ગોપાલને તાજ હસવાતે તો હમણાં કોઈ રહેતું નહીં કેટલા વર્ષથી 107 વર્ષ થઈ ગયા આવા કેટલા 8-9 મહિના થઈ ગયા ઓલા બેઠેલા હે બરોડા કાર્યાલય કોઈક ને કોઈક જરૂર હે રહેવાની પણ તે કોઈ હારો કાર્યકર્તા ચલાવે જેવો પેલા ચલાવતા તો એવા કાર્યકર્તા હોય તા ચાલે જૂનો હોય તો તેને બધું ખબર હોય કે કઈ ફાલ કાં હે ને આ સોગામ में હું ચાલે કે વસાહત में હું ચાલે કે 19 ગામ में હું ચાલી રહ્યું એ બધું પહેલાથી પહેલાને હોય તેમને ખબર હોય એ અડધી રાતે કશે ગમે ત્યાં જીને આવવાના હોય ભૂલે ના પડે કોઈ બી રસ્તે નીકળી જાય નવાને તે નવું પાછું આપણે ભણાવવું પડે બધું એમ ભદ્રાબેન ને બધી ખબર હોય પણ ભદ્રાબેન અત્યારે ક્યાં હે ખ્યાલ નહીં તમે આવી જાઓ પાછું આ આંદોલન તાને ચાલુ કરી દઈએ હજી ચાલે જ જો કે પણ જે આ હલા સરકારવાળા હક કરે એવું મને એકલોનો સાંભળતા નહીં દબાણ કરીને બધી આ જમીનો લીધી ઉલટી વડેલી બસેલી તે હંડે હાલ હે એમ તા નહીં હાલતા તમારી થોડી હે એમ કે આ નિગમની જમીન હે નિગમને તમે હાલ દીધેલી એમ નિગમે ખરીદેલી તમારી જમીન ન એમ
હજી આ શેક ડેમ બાંધવાના હે આ પાછી થોડી બસેલી તે એમાં જે નર્મદામાં પાણી હંડે નહીં આવે તો નાવા જાય તા નાય વગર આવે એવું ફૂંકાઈ જતેલું અહીંયા કશું ના મળે અમુક ટાઈમે ખોલે ને અમુક ટાઈમે બંધ કરી દે હમણાં હા પાછા બંધ કરી દે આવા ડેમ મેં વીજળી નહીં થતી એમ કરીને ઉપર ડેમ ઉપરથી પાણી પારવાનું ખરું ને પાછું એટલે સંગ્રાવો થાય ત્યાં ડેમ ઉપરથી પાણી પડે ના વરસાદ નહીં વળતો પાછા કમાહે કેવી રીતે ડેમ ઉપરથી પાણી પડે એમ કરીને લોકો પાછા પરવાચો વધી જાય ને જોવા આવે એમ કરીને આ બંધ કરી દીધું હમણાં હા ના પાછો ડેમ ઉપરથી પાણી પડે એટલે ડેમ સલકાયો એમ કરીને જોવા આવે એટલે એમની કમાણી બસ